નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? ઇન્ટ્રાડે વર્કશોપ 2023માં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. હવે જો તમારે જો ઇન્ટ્રાડે ટ્રેડિંગ કરવું હોય, એટલે કે સ્ટોકમાં રિલાયન્સ, એસબીઆઈ એવા બધા સ્ટોકમાં તમારે ઇન્ટ્રાડે કરવું હોય, તમને ઇન્ટ્રાડે વિશે કંઈ ખબર ન હોય પણ તમારે એવું પ્રેક્ટિકલ નોલેજ જોતું હોય કે વિડીયો જોયા પછી તમને કોન્ફિડન્સ આવી જાય, તમારા બધા ક્વેશ્ચનનો ડાઉટ એમાં દૂર થઈ જાય, તમને મજા બી આવી જાય અને પ્રેક્ટિકલી તમે ઇન્ટ્રાડે કરવાનું સ્ટાર્ટ કરી દો, એ જ મારો એમ છે. આ વર્કશોપ નામની સિરીઝ આપણે ચાલુ કરીએ છીએ કે જેમાં પ્રેક્ટિકલ જ્ઞાન મળશે. તમારે કોઈ જગ્યાએ ટ્રાવેલિંગ કરીને હજારો રૂપિયા નાખીને સેમિનાર અને વર્કશોપ અટેન્ડ કરવાની જરૂર નથી. આપણે મારા લેપટોપ ઉપર જશું. પ્રેક્ટિકલ ઇન્ટ્રાડે શું છે, કે માન લ્યો કે તમને ખબર જ નથી, કે તમારા ઘરમાંથી કોઈને ખબર નથી, એને તમે આ વિડીયો ચાલુ કરીને બેસાડી દો, એટલે માણસ એન્જોય કરશે, એકદમ લેપટોપ પર બધું પ્રેક્ટિકલ સમજાવીશ. અને આપણે લાઈવ ટ્રેડિંગ બી ઇન્ટ્રાડેનું કરશું, કે ઓર્ડર કેમ મુકાય, સ્ટોપ લોસ કેમ મુકાય, ટાર્ગેટ કેમ અચીવ કરાય, પેટર્ન કેમ જોવાય, બધું ઉપરથી નીચે લઈને બધું આપણે શીખવાડશું. ચા, કોફી, ફાફડા ગાંઠિયા કે થેપલા જે ભાવતું એ લઈ લ્યો. તમે તમારે આવી જાઓ આપણા લેપટોપમાં, મજા કરશું અને પ્રેક્ટિકલ જ્ઞાન મેળવશું. ચાલો, ઓકે. તો હવે આપણે આપણા લેપટોપમાં આવી ગયા છીએ અને આપણે ઇન્ટ્રાડે વર્કશોપની આપણે ધમાકેદાર શરૂઆત કરીએ. થોડીક ધીરજ રાખજો, એટલે છે ને તમને બહુ મજા આવશે. હવે આપણે આમાં શીખવાના શું છે એ હું તમને પહેલા સમજાવી દઉં, એટલે તમને ખ્યાલ આવે કે સર આ વર્કશોપનો એજન્ડા શું છે. પહેલા આપણે શીખશું કે ભાઈ ઇન્ટ્રાડે શું છે, પછી આપણે એ સવાલનો જવાબ આપશું કે ભાઈ પૈસા કેટલા જોઈએ એમાં, પછી આપણે જવાબ આપશું કે લોંગ અને શોર્ટ એટલે બાઇંગ અને સેલિંગ ખરેખર હોય છે શું, પછી રિસ્ક અને રિવોર્ડ એટલે તમે કેટલું જોખમ લ્યો છો એની સામે તમે કેટલું કમાવો એ બધું કેમ ડિસાઇડ કરે, પછી પોઝિશન સાઇઝિંગ એટલે કેટલી ક્વોન્ટિટી એસબીઆઈમાં ટ્રેડ કરો, રિલાયન્સમાં ટ્રેડ કરો, બહુ બધું ફરક હોય, પછી ચાર્ટ પેટર્ન્સ ને એવું બધું, પછી આપણે કયો ટાઈમ ફ્રેમ યુઝ કરી ચાર્ટ ઉપર, પછી ઇન્ટ્રાડે માટેના સ્ટોક કઈ રીતે સિલેક્ટ કરવાના, પછી અલગ અલગ ઓર્ડર કયા હોય છે, પછી લોસ ને કઈ રીતે મેનેજ કરવાનો, પ્રોફિટ કઈ રીતે બ્રુક કરવાનો, અને આપણું માઇન્ડસેટ એટલે આપણી સાયકોલોજી કેવી રીતના હોવી જોઈએ. અલ્ટિમેટલી આપણો ટાર્ગેટ એવો છે કે તમે આ વર્કશોપ કમ્પ્લીટ કરો, એટલે સૌથી પહેલા તમારી પાસે 100% બેઝિક નોલેજ ઇન્ટ્રાડેનું બધું આવી જાય, તમારા મનમાં જેટલા ક્વેશ્ચન હોય એના બધાના આન્સર મળી જાય, અને તમને કોન્ફિડન્સ આવે કે તમે તરત જ ઇન્ટ્રાડેનું ટેસ્ટિંગ ટ્રેડિંગ, બહુ હાઈફાઈ ટ્રેડિંગ નહીં પણ એક બેઝિક ટ્રેડિંગ તમે સ્ટાર્ટ કરવા માંડો તમે, બરોબર. અને બાકી તમે મારી સાથે વોટ્સઅપમાં ને એમ તમે કનેક્ટેડ રહેજો, એટલે બીજા બધા સવાલોના તમને બી સરસ જવાબ મળી જાય, એટલે તમારે એકદમ વર્કશોપ વાળી ટ્રેડિંગ તમને મજા આવી જાય કરવા, બરોબર. બીજી વસ્તુ, અત્યારે જો આ માર્કેટ લાઈવ ચાલે છે, અત્યારે 11 વાગ્યા છે, માર્કેટ લાઈવ ચાલે, હવે આપણે લાઈવ ટ્રેડિંગ બી કરશું, ઇન્ટ્રાડે લાઈવ ટ્રેડિંગ બી કરશું, એટલે મજા આવશે તમને. બધું હું તમને પ્રેક્ટિકલ સમજાવીશ, કાંઈ થિયોરેટિકલી હું તમને સમજાવવા માંગતો નથી, બરોબર. હવે આપણે આમાંથી જોઈ લે પહેલું વસ્તુ, વોટ ઇઝ ઇન્ટ્રાડે ટ્રેડિંગ. હવે જો તમે એકદમ નવા છો એ રીતે મેં આ વર્કશોપ બનાવેલો છે, બરોબર, એટલે મસ્ત ધ્યાન આપજો તમે. ઇન્ટ્રાડે ટ્રેડિંગ એટલે શું, આપણું માર્કેટ અત્યારે ઇન્ડિયાનું 9:15 વાગે ઓપન થાય છે સવારે, બરોબર, અને બપોર સુધીમાં 3:30 વાગ્યા સુધીમાં બંધ થઈ જાય છે, એટલે લગભગ 6 કલાકનું માર્કેટ કહેવાય, 6 કલાક, બરોબર, આટલું સમજાય છે. બસ આ 6 કલાકના માર્કેટમાં તમે જે કરો અને આને બીજા દિવસ સુધી તમે રાહ ન જોવો, બરોબર, બસ એને શું કહેવાય, ઇન્ટ્રાડે. એટલે કે એક્ઝામ્પલ આપું કે માની લો કે તમારે રિલાયન્સમાં તમારે ટ્રેડિંગ કરવું છે, તો રિલાયન્સ માર્કેટ ભલે 9:15 ઓપન થતું, ચલો માની લો કે તમે 9:30 વાગે રિલાયન્સ બાય કર્યો, બરોબર, અને તમે 2 વાગતા વાગતા બપોરના 2 વાગતા વાગતા એને સેલ કરી નાખ્યો, તો આને શું કહેવાય, ઇન્ટ્રાડે. નવો દિવસ નવી ગેમ, નવો દિવસ નવી ગેમ, એટલે આ એકદમ સરળ ભાષામાં મેં કહી દીધું, આને કહેવાય ઇન્ટ્રાડે. હવે આમાંય તમારા મનમાં ક્વેશ્ચન હશે ઘણા બધા, જેમ કે આપણે અત્યારે માની લો કે એસબીઆઈ નો સ્ટોક ઓપન કરીએ, બરોબર, એસબીઆઈ અત્યારે ચાલે છે 1305, જો અહીંયા દેખાય છે 1305, અને આ સાઇટ કઈ છે, ટ્રેડિંગ વ્યૂ, ગૂગલમાં સર્ચ કરશો ને ટ્રેડિંગ વ્યૂ એટલે તમને આ સાઇટ દેખાઈ જશે, જો ટ્રેડિંગ વ્યૂ, બરોબર, ચાર્ટ માટે દુનિયાભરની સાઇટ છે, એની ચિંતા ન કરો, બધું હું તમને કહીશ, અત્યારે ખાલી સમજવા ઉપર ધ્યાન આપો. અત્યારે એસબીઆઈ ચાલે છે 1305 અને અત્યારે વાયગા છે 11 વાગ્યા છે, બરોબર, કેટલા વાગ્યા છે, 11:03 થઈ છે. હવે માની લો કે હું અત્યારે બાય કરું એસબીઆઈ, એસબીઆઈ મેં બાય કરી લીધો અને મેં 100 ક્વોન્ટિટી બાય કરી, બરોબર, એસબીઆઈની 1305, બરોબર. હવે 11:03 બાય કર્યું, 11:30 એટલે 27 મિનિટની અંદર 11:30 માની લો કે આ 1310 પહોંચી ગયો આ સ્ટોક, એટલે 5 રૂપિયા વધ્યો અને આપણા શેર હતા 100,
એટલે 100 × 5 એટલે કેટલું થાય? 500 રૂપિયા. બરોબર, આ 500 રૂપિયા નફો આપણે લઈ શકીએ. એટલે આ એક્ઝામ્પલ શું કરવા આપ્યું કે ઇન્ટ્રાડે એટલે એવું નથી 3:30 વાગ્યા સુધી તમે રાહ જો. તમે માની લ્યો કે 11:03 અને 3 મિનિટે તમે પોઝિશન લીધી અને 11:04 મિનિટે પ્રોફિટ લોસ બુક કરી નીકળી જાવ છો, તોય નીકળી જાવ, આમાં કોઈ એવું રેસ્ટ્રિક્શન્સ નથી. 1 મિનિટ માટે બી ટ્રેડ કરો, 1 કલાક માટે બી કરો, 5 કલાક માટે બી કરો, તમારી જવાબદારી એટલી કે 3:30 થયા પહેલા એ તમે એમાંથી નીકળી જાવ, નહીતર તમારો બ્રોકર એ ઓટોમેટિક તમને ઘાટી જ મૂકશે. એ લોકો પાસે સોફ્ટવેર હોય, એમાં બટન દબાવે એટલે જે લોકો એ ભૂલી ગયા હોય કે એવું હોય તો એ તમારો શેર નીકળી જાય. પણ એના પછી એ લોકો થોડાક 15-20 રૂપિયા પર ઓર્ડર વધારે ચાર્જ લગાડે. પણ ગેમ તમે આટલી સમજો કે ભાઈ 9:15 થી 3:30 વચ્ચે તમારે જે કરવું હોય, જેટલી વાર કરવું હોય કરી લ્યો, એને ઇન્ટ્રાડે કહેવાય. પછી એ તમે સ્ટોકમાં ટ્રેડ કરો, તમે નિફ્ટી બેંક નિફ્ટીમાં ઇન્ટ્રાડેમાં ઓપ્શન ટ્રેડિંગ કરો, તમે ગમે એ કરો, આજનો દિવસ ઇનફ છે. બસ કાલ સુધી વાર આપણે રાહ જોવાની નથી. એટલે આને સરસ મજાનું કહેવાય ઇન્ટ્રાડે. સમજાઈ ગયું? ક્લેરિફાઈ થઈ ગયું? ઓકે, બહુ સરસ. હવે આપણે બીજી વસ્તુમાં જઈએ. શું છે? પૈસા કેટલા લાગે. હા સર, બીજું બધું તો ઠીક, અમને પૈસા કયો. બરોબર, મારી પાસે આવા સરસ મજાના લોકો આવતા હોય છે, કહેતા હોય છે ભાઈ પૈસા કેટલા લાગે. હવે તમે વાત સમજો, તમારે શરૂઆત કરવી હોય ને, શરૂઆત તો તમે 5,000 રૂપિયાથી કરી શકો, એમાં કોઈ વાંધો નથી. તમે નાના નાના શેરમાં નાની નાની ક્વોન્ટિટી લ્યો, ભલે તમે 10 ક્વોન્ટિટી લ્યો, 5 ક્વોન્ટિટી લ્યો, 20 ક્વોન્ટિટી લ્યો, કોણ ના પાડે તમને? શરૂઆત તમે 5,000 વાળી મૂડીથી કરી શકો, કોઈ ના નથી પાડતું. બટ હા, હવે એક સિરિયસ ક્વેશ્ચન નો જવાબ આપું કે 5,000 રૂપિયાની મૂડીથી આગળ ન હોય, આપણે એવા સપના ન જોઈ શકીએ કે સર હું 5,000ની મૂડીથી ઇન્ટ્રાડે સ્ટાર્ટ કરું છું અને મારે મહિનાના 20,000 કમાવા છે, એવું ના હોય. આ બધું ખોટું છે. ઇનફેક્ટ તમે 5,000ની મૂડીથી શરૂ કરો અને તમે એમ કહો મારે મહિનાના 5,000માંથી 5,000 કમાવા છે, એટલે તમારે 100% રિટર્ન જોઈએ છે મહિનાનું. એવું હોય કોઈ દિવસ? એવું બી ના હોય. એટલે થોડુંક આપણે રીઝનેબલ રહેવાનું લાઈફમાં, સ્ટોક માર્કેટને કોઈ પણ ધંધાને સન્માન આપવાનું. બરોબર છે? એટલે શરૂઆતમાં ચલો તમે 5,000 નાખ્યા, તમને ડર લાગે છે, હજી ચાર્ટ ને બધું સમજાતું નથી, તમારે ટેસ્ટિંગ કરવું છે. બરોબર, તમને તો મારે તો નાની નાની ક્વોન્ટિટી ટેસ્ટ કરવું છે કે માર્કેટ કેવું લાગે છે, બ્રોકરનું અકાઉન્ટ કેવું હોય છે. જો અહીંયા છે ને, મેં એક મારા બ્રોકરનું અકાઉન્ટ ઓપન કર્યું છે, આ ઝીરોધા નામનો બ્રોકર છે. મારી પાસે 5-7 અકાઉન્ટ છે. હું તમને બીજા અકાઉન્ટની ડેમો બતાવીશ જેમાં બહુ મોટી કેપિટલ છે. બરોબર છે? આ અકાઉન્ટમાં મારું ઘણું બધું ટેસ્ટિંગ ને બધું ચાલતું હોય અમુક વસ્તુઓનું. બરોબર, તો તમે તમારા અકાઉન્ટમાં તમે જે પૈસા રાખેલા છે એના ઉપર તમારે રિટર્નની એક રીઝનેબલ એક્સપેક્ટેશન હોવી જોઈએ. એ કઈ હોવી જોઈએ એ હજી ચર્ચાનો વિષય છે, પણ શરૂઆત તમે 5,000થી કરી શકો, એમાં કઈ વાંધો નહીં. 5,000 જેવી મૂડીથી સ્ટાર્ટ થઈ શકે, પણ પછી જેમ જેમ તમને આવડે, જેમ જેમ તમને વધારે ઇન્ટરેસ્ટ લાગે, તો તમારે કેપિટલ નાખી અને પછી સરસ રીતે કમાવાનું વિચારાય. એ બી હું તમને કહીશ કે કઈ રીતે, બટ આ તો મને આ ક્વેશ્ચન આવતો હતો એટલે હું તમને કહી દીધું. બરોબર, હવે એક બીજી વસ્તુ અહીંયા મેં એવું લખેલું છે, તમે આ છે ને પ્રેઝન્ટેશનમાં જોશો ને, સોરી, કે માર્જિન. બરોબર, આ એક બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ હોય, તમે સાંભળ્યું હશે લગભગ, અથવા તો નહીં ખબર હોય તો તમને કીધું. માર્જિન એટલે શું? જો માની લ્યો કે તમે તમારા અકાઉન્ટમાં 5,000 રૂપિયા નાખો છો તમારા બ્રોકરના અકાઉન્ટમાં. બરોબર, ડીમેટ અકાઉન્ટમાં, કે ભાઈ મારે તો ઇન્ટ્રાડે ટ્રેડ કરવું છે. જો હું તમને કહું, આ મારું અકાઉન્ટ છે, એમાં અત્યારે પૈસા પડેલા છે 1,50,000 પડેલા છે. બરોબર છે? અહીંયા ફંડ્સમાં જશો ને, ફંડ્સમાં એટલે દેખા જોયું, 1,49,595 એટલે 1,50,000 જેવા રૂપિયા પડેલા છે. આટલું સમજાય છે? બરોબર. હવે જ્યારે તમે ઇન્ટ્રાડે કરો, હવે ઇન્ટ્રાડે શું છે એ તો તમને ખબર પડી ગઈ. બરોબર, તો મોટા ભાગના બ્રોકર શું કરશે ખબર છે? તમને એવી ફેસિલિટી આપશે કે કઈ વાંધો નહીં, ભલે તમારા અકાઉન્ટમાં 1,50,000 હોય, પણ એને ગુણ્યા 5 કરી નાખો ચેતનભાઈ, એટલે અમે તમને ટ્રેડિંગ કરવા દેશું 7.5 લાખ રૂપિયા. સમજણ? એટલે એનો મતલબ શું થયું એક્ઝેક્ટલી? જો આ રિલાયન્સ નો શેર છે, દેખાય છે અહીંયા મેં એડ કરેલો, અને વોચ લિસ્ટ કહેવાય, આ રિલાયન્સ નો શેર છે. બરોબર છે? હવે માની લ્યો કે હું રિલાયન્સ ના શેરમાં બાઈંગ કરું, એટલે બી નું બટન છે, બાય કરું. બરોબર, અહીંયા આવી ગયો, બાય કરું છું મારે. તો રિલાયન્સમાં અહીંયા જો માર્જિન દેખાય છે, માર્જિન મેં એવું લખેલું છે 5 ગણું. એટલે એમ કે છે કે રિલાયન્સમાં ટ્રેડ કરવું હશે ને તો અમે 5 ગણું તમને માર્જિન આપશું. બરોબર, એનો મતલબ શું એ બી હું તમને સમજાવું. અહીંયા હું 100 ક્વોન્ટિટી નાખું છું રિલાયન્સ ને, સમજો શાંતિથી, 100 ક્વોન્ટિટી.
હવે રિલાયન્સ ની 100 ક્વોન્ટિટી અત્યારે રિલાયન્સ નો ભાવ ચાલે છે 2785 રૂપિયા, એટલે ખરેખર આના ગુણ્યા 100 કરવાના પડે ને મારે, કારણ કે જો 2785 નો એક શેર હોય ને એને ગુણ્યા હું 100 ક્વોન્ટિટી કરું તો મારા અકાઉન્ટમાં એટલા પૈસા હોવા જોઈએ. એટલે કેટલા પૈસા હોવા જોઈએ? આપણે જો એકદમ સિમ્પલ રીતે કાઉન્ટ કરીએ આમાં કે ભાઈ 2785 ગુણ્યા 100 એટલે મારા અકાઉન્ટમાં 2,78,500 હોવા જોઈએ. પણ આ બ્રોકર શું કહે છે, જો અહીંયા માર્જિન લખાઈને આવી ગયું છે, એમ કહે છે કે અપ્રોક્સિમેટલી 55,700 રૂપિયા હશે ને ચેતનભાઈ, તોય અમે તમને આટલું ટ્રેડિંગ કરવા દેશું, કઈ વાંધો નહીં, લઈ લ્યો તમે તમારો બાય કરી લો. શું કરવા? કારણ કે 55,700 એને ગુણ્યા જો 5 કરું ને અહીંયા, જો સમજો તમે, કાંઈ અઘરું નથી, ડરતા નહીં. એટલે જો 2,78,500 આવી ગયું, એ એક્ઝેક્ટ 100 આપણે આ કેલ્ક્યુલેટ કરી લો તેવું હતું. એટલે મેં તમને શું કીધું હતું કે આપણે 5 ગણો ફાયદો આપશે, બરોબર? તો એનો મીનિંગ એકચ્યુઅલી શું થયું કે ખરેખર રિલાયન્સ ટ્રેડ કરવા માટે મારે આટલા પૈસાની જરૂર હતી, 2,78,500. એની બદલે મને એને કીધું કે 55,000 આપી દો ને, વાંધો નહીં. એટલે 55,000 ના 5 ગણા કરું તો આ રકમ આવી જાય, એટલે આને એને ઓછા કરી નાખ્યા કે એકચ્યુઅલી તો આપણે બીજા પાસેથી 2,78,000 લઈ છીએ, તમે ઇન્ટ્રાડે કરો છો એટલે આપણે તમને ઓછા 5 ગણા પૈસાથી ટ્રેડ કરવા દેશું. સમજાણું? એટલે એવું થયું ને કે મારે ટ્રેડ કરવું હોય તો મારે રિલાયન્સમાં ખરેખર 2,78,500 રૂપિયાની જરૂર હતી, પણ એટલાય ન જોતા મારા અકાઉન્ટમાં જો 55,000ની આસપાસ મૂડી હોય ને તોય હું આ ટ્રેડ લઈ શકું. એટલે મેં તમને ઇન્ડાયરેક્ટલી શું સમજાવું કે 1.5 લાખ રૂપિયા ઉપર હું 7.5 લાખ રૂપિયાનું ટ્રેડિંગ કરી શકું. સમજાય છે? ઓકે, હવે હજી એક બીજું એક્ઝામ્પલ આપી દે એટલે તમને હજી મગજમાં ઉતરી જાય. જો આરતી ડ્રગ્સ છે, આરતી ડ્રગ્સ નામની એક કંપની છે, આનો શેર 499 એટલે 500 રૂપિયાની આજુબાજુ ચાલે છે, બરોબર? હવે આરતી ડ્રગ્સમાં હું 100 ક્વોન્ટિટી બાય કરવા માંગુ છું, તો તમે થોડુંક દિમાગ લગાવો કે આ 499 એટલે 500 રૂપિયા કહી શકીએ ને? 500 રૂપિયાના તમારે જો 100 શેર લેવા હોય તો આપણી પાસે કેપિટલ કેટલી હોવી જોઈએ? 500 એટલે 50,000 હોવી જોઈએ. પણ આ મારી પાસે કેટલા માંગે? જો 9,988 એટલે શું કહેવાય, 10,000 કહેવાય. 10,000 રૂપિયામાં તમને 50,000 નું ટ્રેડિંગ કરવા આપે છે, એટલે 5 ગણું કહેવાય. આને લેવરેજ કહેવાય, આને માર્જિન કહેવાય. સમજો તમે? સમજાણું? હવે હું તમને એક વાત કહું કે આ માર્જિન આ લોકો કેમ આટલું બધું આપે છે 5 ગણું, બરોબર? એ એટલા માટે આપે છે કારણ કે એને ખબર છે કે તમે ઇન્ટ્રાડે કરો છો, તમે 3:30 વાગ્યા સુધીમાં તો પોઝિશન તમે ક્લોઝ કરી દેવાના છો, એટલે તમે હોલ્ડ નથી કરતા, ઇન્વેસ્ટ નથી કરતા, તમે ટ્રેડ કરો છો, એટલા માટે તમને આ ફેસિલિટી આપે છે. હું તમને એક બીજી વાત કહું, હમણાં છેલ્લા 1-2 વર્ષમાં સેબીના ઘણા બધા રૂલ આવ્યા, એટલે મોટા ભાગના ટ્રેડર છે એ મેક્સિમમ 5 ગણું માર્જિન આપે છે. પેલા કેવું હતું ખબર છે? 10 ગણું માર્જિન, 15 ગણું માર્જિન, 20 ગણું માર્જિન. એટલે તમે વિચારો, તમારા અકાઉન્ટમાં 50,000 હોય ને તો તમને એમ કે ભાઈ 5 લાખ સુધીનું ટ્રેડિંગ કરો, કઈ વાંધો નહીં, 8 લાખ સુધીનું ટ્રેડિંગ કરો, ચાલશે, બરોબર? પણ એમાં ઘણા લોકો લોસ કરી બેસતા, મેનેજ ન કરતા ફાવતું, એટલે ધીરે ધીરે આ લોકો સ્ટ્રિક થયા કે ભાઈ બહુ ઓછા લોકો જ મેનેજ કરી શકે છે, એટલે 5 ગણું માર્જિન આપો. પણ હું તો તમને એવું કહું, આપણે 5 ગણું યુઝ નથી કરવું. ઇનિશિયલી તો આપણે 1 ગણું યુઝ કરો બસ, આપણે વધારે કાંઈ યુઝ જ નથી કરવું, કારણ કે આ એક નશો થઈ જાય પછી. જો મેનેજ કર, જેનામાં એક્સપર્ટાઇઝ હોય મેનેજ કરી લે, આ વસ્તુનો ફાયદો ઉઠાવી લે, પણ જેનામાં એક્સપર્ટાઇઝ ન હોય એ માણસ આવી રીતના ડૂબી જાય. એટલે જે ડૂબવા વાળા છે આવી રીતના ડૂબી જાય, અકાઉન્ટમાં હોય 50,000, વાપરવા જાય 8 લાખ રૂપિયા, મોટા મોટા રિસ્ક લઈ લે, એવું બધું થાય. પણ આને માર્જિન કહેવાય. એટલે તમે કોઈ દિવસ માર્જિન વર્ડ સાંભળો ને માર્જિન, તો તમારે સમજવાનું કે ભાઈ કઈક લેવરેજ આપતા હશે, કે ભાઈ તમારી પાસે 50,000 હોય, કઈ વાંધો નહીં, તમે 2,04,000 મળે, એને માર્જિન કહેવાય, બસ બીજું કઈ. એટલે લેવરેજ એક વસ્તુ થાય છે, બરોબર? હવે બીજી એક થોડીક અલગ વસ્તુ શીખવાડી દઉં કે માની લો તમારો કોઈ બી બ્રોકર હોય, માની લો કે તમારું અકાઉન્ટ ફાયર્સમાં છે, તમારું અકાઉન્ટ ઇન્ડિયા ઇન્ફોલાઇનમાં છે, તમારું અકાઉન્ટ ICICIમાં છે, તમારે ખાલી આટલું કરવાનું કે મારે ફાયર્સ માર્જિન કેલ્ક્યુલેટર. એટલે દરેક બ્રોકરે આવું કેલ્ક્યુલેટર વાપરેલું છે કે તમારે ક્યાં, જો આવી ગયું અહીંયા, જો આવી ગયું 5 ગણું માર્જિન કે છે અહીંયા. એટલે બધા બ્રોકરોએ એની એક વેબસાઇટમાં એક અલગ અલગ પેજ રાખેલું, તમે ખાલી ગૂગલમાં સર્ચ કરો ને. હવે જો એક બીજું એક્ઝામ્પલ, તમે કોઈ પણ બ્રોકર લો, કોઈ પણ, જો ઇન્ફો ICICI ડિરેક્ટ માર્જિન કેલ્ક્યુલેટર જો આવી ગયું ની મેરે, તો એણે આ બધામાં રાખેલું જ છે કે ભાઈ અમારું કેલ્ક્યુલેટર યુઝ કરો, તમને ખબર પડી જશે કે કઈ પ્રોડક્ટમાં તમારે શું વાયદા બજાર કરવું છે, ઇન્ટ્રાડે કરવું છે, શું કરવું છે, તમને તરત જ બધું અહીંયા તમને
ખબર પડવા માંડશે, બધું કેલ્ક્યુલેટર તમારી હાથમાં જ છે. એવું નથી જો અહીંયા આવી રીતના બધું અહીંયા સિલેક્ટ કરું એટલે તરત મને બધું ખબર પડવા માંડે, બરોબર છે? એટલે હવે હું તમારા ઉપર છોડું છું, તમારો બ્રોકર છે ગૂગલમાં સર્ચ કરો એનું કેલ્ક્યુલેટર હશે જ, મોટા ભાગે તો હવે ફિક્સ રૂલ જ છે. ઘણા લોકો હજી વધારે ઓછું આપતા હોય છે તમે જોઈ લીધું, પણ એ માર્જિન તમારે કોઈને પૂછવા જવાર નથી કે ભાઈ માર્જિન કેટલું મળશે મને મારા બ્રોકરમાં. ગૂગલમાં સર્ચ કરો, દરેક બ્રોકરે તમને ફેસિલિટી આપેલી જ છે આજકાલ. આટલું સમજાઈ ગયું? બહુ સરસ વસ્તુ, જો અહીં આટલું સમજાણું હોય તો એ બહુ સારું. હવે આપણે અહીંયા પહોંચી ગયા કે લોંગ અને શોર્ટ શું હશે, બરોબર? હવે એનું જવાબ આપણે આપણે બહુ સરસ રીતે આપીએ. જો હવે માની લ્યો કે અહીંયા આ સ્ટોક છે ને એસબીઆઈ લાઈફ નતો, એસબીઆઈ નતો. આવી નાની મોટી મિસ્ટેક જયારે આપણે હું લાઈવ કરાવડાવું ત્યારે બધું ઘણી વાર છે ને ફોકસ હટી જાય બધું. કઈ વાંધો નહીં, આપણે એક સારો એક શેર લઈએ, એસબીઆઈ લઈ લઈએ, કારણ કે એમાં થોડુંક સમજાશે વધારે. હા, હવે જો એસબીઆઈ નો આ શેર છે એની અત્યારે પ્રાઇસ શું ચાલે છે? 593 રૂપિયા, બરોબર? આમ જો આમ સવારથી આમ સરસ ઉપર ચાલ્યો છે સ્ટોક. ઓકે, હવે ખાસ સમજો, આ જે હું સમજાવું છું ને એ ખાસ સમજો. જો ઇન્ટ્રાડે કરવું હશે ને તો આખી જિંદગી આ કામ આવશે. ઇન્ટ્રાડે છે, ઇન્ટ્રાડે આજે સવારે આ શેર હતો એસબીઆઈ નો, એ લગભગ 500 ને કેટલામાં ખુલ્યો હતો? 589 એવી રીતના પાછો હતો. ચલો આપણે માની લઈએ 590 માં ખુલ્યો હતો, બરોબર? આ શેર માની લો કે 590 માં તમે બાય કર્યું હતું, બરોબર? કેટલી ક્વોન્ટિટી રાખશું આપણે? 100 ક્વોન્ટિટી, બરોબર? અત્યારે પ્રાઇસ કેટલી પહોંચે છે? 593, બરોબર? માની લો કે આ શેર 595 નો થઈ જાય તો આપણને પ્રોફિટ કેટલો થયો? 5 રૂપિયા. ક્વોન્ટિટી કેટલી છે? 100 રૂપિયા. 500 રૂપિયા પ્રોફિટ થયો. જ્યારે જ્યારે કોઈ શેર તમે બાય કરો, બાય કરી અને પછી તમે સેલ કરો, આને ટેકનિકલ ભાષામાં કહેવાય લોંગ. તમને કોઈ પૂછે કે ઇન્ટ્રાડે કરો છો? હા. શું કર્યું આજે? તો તમે શું કહ્યું ખબર છે? કે હું એસબીઆઈ માં લોંગ છું, હું રિલાયન્સ માં લોંગ છું. લોંગ એટલે શું? બાય કરી અને હું સેલ કરવાવાળો માણસ છું એટલે લોંગ. આ ટેકનિકલ ભાષા છે, બરોબર? આ તમે બહુ એઝ અ ટ્રેડર ની ભાષા છે, સમજો તમે. હવે બીજી મજાની વાત કહું, અને આ વાત છે ને મગજમાં બેસતા બેસતા બહુ વાર લાગશે, જો ખાસ નવા હશો તો દિમાગ ચક્કરીએ ચડી જશે. માની લ્યો કે આપણે આજે વાત કરીએ, એક મિનિટ, એક બીજો હું સ્ટોક શોધવાની ચાલુ કરું છું. ચલો ને એસબીઆઈ માં જ જાય આપણે. એસબીઆઈ માં આ દિવસ દેખાય છે, આ દિવસ 10 જુલાઈ નો. 10 જુલાઈએ માર્કેટ ઓપન થયું, થોડાક ટાઈમમાં એ શેર હતો 599 ની આસપાસ હતો અહીંયા, અને માર્કેટ ખતમ થતા થતા એ આવી ગયો શેર 590, બરોબર? અહીંયા આમ નીચે 590, એટલે આ વીક શેર કહેવાય ને, ડાઉન ગયો કહેવાય ને, ડાઉન. પણ આપણે આમાંથી પ્રોફિટ બનાવી શકીએ એવું હોય તો, બરોબર? તો તમે કહેશો કે સર ડાઉન ગયો છે 599, એટલે 600 ની આજુબાજુ શેર હતો ને 590 ગયા, 9 રૂપિયા શેર નીચે ગયો છે, બરોબર છે? પણ આમાં તો આપણને લોસ ના થાય? ના. આમાં આપણે પેલા સેલ કરશું અને પછી આપણે બાય કરશું. આવું બી આપણે કરી શકીએ કે 599 એ સેલ કરી દો અને 590 એ બાય કરી દો, અને 9 રૂપિયાનો પ્રોફિટ લઈ 100 ક્વોન્ટિટીમાં 900 રૂપિયાનો પ્રોફિટ બુક કરી નાખો. આ બી થાય. આને આને આપણે કહેવાય શોર્ટ. જ્યારે તમે ઊંધું કરો, સેલ કરીને બાય કરો, ત્યારે આપણે કહીએ શોર્ટ. એટલે કોક તમને પૂછે તો તમે એવું કહો કે જો ભાઈ રિલાયન્સમાં તો હું લોંગ છું, બટ એસબીઆઈમાં તો હું શોર્ટ છું. એટલે એ માણસને ખબર પડે કે રિલાયન્સમાં તમે બાય કરીને કંઈક મૂક્યું લાગે છે, એટલે તમને એવું લાગે છે કે એનો સ્ટેક ઉપર જશે, પણ એસબીઆઈમાં તમે કંઈક સેલ કરીને મૂકેલું લાગે છે એટલે એનો સ્ટોક નીચે જશે, બરોબર? હવે શું થાય ખબર, જે લોકોને પહેલી વાર હું શોર્ટ સમજાવું ને એ લોકોના દિમાગમાં વસ્તુ બેસે નહીં કે આપણી પાસે જે વસ્તુ છે ને એને સેલ કેવી રીતના કરી શકાય. પણ જો તમે શું છો? ટ્રેડર છો. તમે શું છો? ટ્રેડર. ટ્રેડર છે ને એ બહુ સ્માર્ટ હોય, કનિંગ હોય, લુચ્ચા હોય. એ લોકો એમ કે ઘણી વખત કોઈ સ્ટોક નીચે બી જાય છે ને ઘણી વખત સ્ટોક કોઈ ઉપર બી જાય છે, તો આપણે શું કામ જયારે સ્ટોક નીચે જાય ત્યારે આપણે બેઠા રહીએ, ફેમિલી સાથે વાતો કરીએ, ચા પીવે? આપણે તો નીચે જઈમાંથી પૈસા બનાવવા છે અને ઉપર જાય તો પૈસા બનાવવા છે, આપણે બેઠું નથી રહેવું, બરોબર? સ્માર્ટ ટ્રેડર છે આપણે, બરોબર?
એટલે બાય કરીને સેલ ભી કરશું આપણે, એટલે લોંગ જશું અને સેલ કરીને બાય ભી કરશું. આપણે તો વચ્ચેથી પ્રોફિટ કમાવાથી મતલબ, સ્ટોક નીચે જાય તો નીચે જાય, ઉપર જાય તો ઉપર જાય, આપણે તો પૈસા કમાવા, આપણે તો ટ્રેડર છીએ ભાઈ, આપણને આપણને શું કઈ લેવા દેવા, બરોબર? એટલે એને શોર્ટિંગ કહેવાય. પણ તમારું દિમાગ ચક્રાવે એટલા માટે ચડતું હશે, તમને એમ થાય કે સેલ કરી જ કેવી રીતના શકાય, એ આવી રીતના કરી શકે. એના પાછળ હું તમને લોજિક કહું, જેમ કે અત્યારે આપણે વાત કરીએ કે ભાઈ અહીંયા અહીંયા છે ને હું SBI નો સ્ટોક લાવી દઉં એટલે તમને થોડુંક ઈઝી પડે. SBIN બરોબર, NSE નો સ્ટોક અહીંયા એડ કરી નાખ્યો, આવી ગયું. હવે SBI નો સ્ટોક અહીંયા બાય કરું, બરોબર? આ બાય છે, બ્લુ વિન્ડો છે, બાય ની છે, પણ અહીંયા ટોગલ કરી નાખું તો આ શોર્ટ થઈ ગયું, બરોબર છે? હવે અહીંયા 100 quantity, બરોબર છે? અને ઓલરેડી આ 500-600 ની આસપાસ છે, એટલે મને 11,000 જેવું માર્જિન કીધું છે, બરોબર છે? બરોબર છે, 50,000 ની બદલે 11,000, તો આને પેલા સેલ કરી દઉં, જો મને હા પાડશે, ના નહીં પાડે, આ સેલ થઈ જશે મારામાં, લિમિટ માર્કેટ ઓર્ડર આ બધું સમજાવું, કરી શકશું આપણે. આપણે લાઈવ ટ્રેડિંગ કરીને આ બધા ઓર્ડર બી હું તમને દેખાડીશ, ચિંતા ન કરો તમે, આ બધું હું તમને શોર્ટ પાડીને દેખાડીશ, ચિંતા ન કરો. અત્યારે ખાલી સમજી ગયો કે કઈ, જેમ બાય કરો છો એટલી સિમ્પ્લિસિટીથી સેલ થઈ શકશે. હવે ઘણા લોકોને આ સમજાશે નહીં હજી, પણ તમે ખાલી આટલું મગજમાં રાખો, પ્રેક્ટિકલી આ થાય છે કેવી રીતના, કે પહેલાના ટાઈમમાં શું થતું કે ભાઈ અહીંયા કોઈ એ માણસ છે, અહીંયા કોઈ બી માણસ છે, અને અહીંયા કોઈ સી માણસ છે, બરોબર છે? પહેલા શું થતું કે બાય અને સેલ, હવે સેલ અને બાય કરવામાં પ્રોબ્લેમ શું થયો કે જ્યારે તમે સેલ કરશો ત્યારે તમારી પાસે કઈ છે નહીં એકચ્યુઅલી, તો તમને તમે કોની પાસે જઈને પેલા શેર ઉધાર લઈ આવશો, ઉધાર લઈ અને શેર સેલ કરશો પેલા, અને દિવસ પછશે એટલે બાય કરી લેશો, બાય કરી પોતાના હાથમાં પ્રોફિટ લઈ 1,000 રૂપિયાનો, અને જેની પાસેથી ઉધાર શેર લીધા છે ને એના પાછા આપી દેશો તમે. આ પ્રોસેસ ચાલતી, હવે આ બધું ટેકનિકલ થઈ ગયું છે ને, તમારો બ્રોકર આ બધું પ્રોસેસ તમને ફ્રીમાં કરી દે, તમને ખબરય ન પડે, તમે તો અહીંયા ઓર્ડર બાય સેલો નાખીને બેસી જાઓ, પણ એ બધું પોતે સેટલ કરતો હોય આ બધું, કે જે તમને ખબર ન હોય, બરોબર છે? અને ડિટેલમાં સમજવા માટે ગૂગલમાં સર્ચ કરશો ને કે ભાઈ શોર્ટિંગ એની સ્ટોક, એટલે તમને બહુ સરસ રીતે ઇમેજ સાથે સમજાવશે. પણ આપણે એનાથી બહુ મતલબ નથી, આપણે તો એટલું રિસર્ચ ધ્યાન રાખવાનું કે આપણને એવા વીક સ્ટોક, નબળા સ્ટોક ખબર પડતા હોય કે આજે ડામ જવાનો છે, તો આપણે સેલ કરીને બાય કરી લેવાનું, અને આપણને ખબર પડે સ્ટોક અમુક સ્ટ્રોંગ છે તો આપણે બાય કરીને સેલ કરી નાખવાનું, પણ આપણે બેઠું નહીં રહેવાનું એમ, બરોબર છે? હા, એનું લોજિક મેં થોડુંક સમજાવી દીધું કે આપણે કોઈની પાસે સ્ટોક ઉધાર લેવા પડે, પેલા આપણે ઉધાર લેવાની પ્રોસેસ કરતા બ્રોકર હવે બધું 1 સેકન્ડમાં, મિલી સેકન્ડમાં, બેકએન્ડમાં કરીને આપણને ફેસિલિટી આપે છે, એટલે આપણે બહુ ચિંતા કરવાની જરૂર નથી, બરોબર છે? ઓકે, એટલે લોંગ અને શોર્ટ એટલે બંને રીતે આપણે પૈસા કમાઈ શકીએ. જો જેમ જેમ આગળ વધીએ ને, તમે લોકો નવા હોય ને, ઘણી વાર કન્ફ્યુઝન થશે, કઈ વાંધો નહીં, થવા દો, એન્જોય કરો લર્નિંગ, 3-3, 4-4 વાર બધું સમજશો, પ્રેક્ટિકલી ટ્રેડ કરશો ને પછી જ ખબર પડશે, એટલે તમે ચિંતા ન કરો, ગીવ અપ ન કરતા ક્યારેય, બરોબર છે? હવે આપણે જે વોટ ઇઝ રિસ્ક અને રિવોર્ડ, જો માની લો કે હવે તમને મજા આવી ગઈ, તમને શું, હા હા આપણે તો ટ્રેડિંગ કરવું છે, આમ કરવું છે, તેમ કરવું છે, બટ ઘણા લોકો જે નુકસાની કરે છે એટલા માટે જ કરે છે કે અમુક કન્સેપ્ટ એ લોકોને ખબર નથી હોતા. તમે કોઈ પણ શેર બાય કરીને સેલ કરો અથવા તો સેલ કરીને બાય કરો, તો એમાં અમુક જાતનું જોખમ હોય, એ જોખમ તમે લ્યો એની સામે તમારે કેટલું વળતર એટલે કે રિવોર્ડ જોઈએ છે એ બધું તમારે નક્કી કરવું પડે. જેમ કે હું એવું કહું કે ભાઈ આજે હું SBI માં હું તો ટ્રેડ કરું છું, મારો ટાર્ગેટ છે 1:1, એટલે રિસ્ક અને રિવોર્ડ. એટલે શું થાય કે જો હું ખોટો પડું તો 1,000 નો મને લોસ થશે, અને જો હું સાચો પડું તો 1,000 નો મને પ્રોફિટ, લોસ અને પ્રોફિટ. પછી કોઈ તમારો ફ્રેન્ડ આમ કે ના ના હું તો જનરલી ટ્રેડ કરું છું ને તો 1:2 માં કરું છું, એટલો મતલબ શું કે માણસ ખોટો પડે તો 1,000 નો લોસ ભોગવવો પડશે, પણ જો સાચો પડે તો હંમેશા એને 2,000 નો પ્રોફિટ થશે, એટલે આ થોડોક સ્માર્ટ નીકળો, આને વધારે રિસ્ક લેવું નથી. પછી કોઈ તમારો ફ્રેન્ડ એવું કહેશે કે ના હું તો 1:3 માં જ હું તો ટ્રેડ કરું છું, એટલે શું કે જો ખોટો પડે તો 1,000 નો લોસ, અને જો સાચો પડે 3,000 નો પ્રોફિટ, બરોબર? એટલે આ 1,000 ના જોખમ ઉપર તમે 3,000 કમાવો છો, કોક 1,000 ના જોખમ ઉપર કોક 1,000 કમાવા માંગતું હોય, એટલે આને કહેવાય 1:1, એટલે આનું રિસ્ક વધારે છે, હે ને? જો જે લોકો 1,000 નું જોખમ લઈ અને 1,000 નો પ્રોફિટ કમાતા હોય તેનું જોખમ વધારે કહેવાય ને, અને જે માણસ 1,000 નું રિસ્ક લઈને 3,000 કમાવાની ટ્રાય કરતો હોય તો એ થોડોક સ્માર્ટ કહેવાય ને, એટલે આને કહેવાય રિસ્ક રિવોર્ડ રેશિયો. એટલે એઝ એ ટ્રેડર તમે ઘણીવાર સ્ટોકની પેટર્ન ઉપરથી અથવા તો તમારા એક્સપિરિયન્સ ઉપરથી, તમને કેવું નોલેજ છે એના ઉપરથી
તમને ઘણી વાર એવું થાય કે યાર એસબીઆઈ છે ને આજે સારો ઉપર જશે, કઈ વાંધો નહીં, મને અર્લી પોઝિશન મળી ગઈ છે ને, આપણે એકના આજે 3 ગણા પૈસા કરશું. તો માની લો કે તમારો ઈરાદો હોય કે ચલો મેં મારો લોસ છે ને મેં 2000 ફિક્સ કરેલો છે કે 2000 નો લોસ આમાં થશે, જો ખોટો પડીશ તો નીકળી જાય છે એમાંથી, પણ જો પ્રોફિટ થશે તો આજે 6000 નો પ્રોફિટ બુક કરવાનો ઈરાદો છે, બરોબર. પણ તમે આજે માની લો કે એ જ ટાઈમે રિલાયન્સમાં એન્ટ્રી લીધી હોય, પણ રિલાયન્સમાં થોડુંક અઘરું કામકાજ ચાલતું હોય, તમે શું કહો કે કાં તો 2000 નો લોસ અને કાં તો 2000 નો પ્રોફિટ, બસ આપણે સિમ્પલ, આપણે રિલાયન્સમાંથી આજે વધારે કમાવા નથી, એવું નથી વિચારવું કે 2000 ના 4000 થાય કે 2000 ના 6000, 2000 ના 2000 આવશે ને તો ચાલશે. એટલે તમે શું કહેજો, કાં તો 2000 નો લોસ કાં તો 2000 નો પ્રોફિટ, એટલે 1:1, બરોબર, તમે ફટાક નીકળી જશો આમાંથી. એટલે આ રીતે, એટલે રિસ્ક રિવોર્ડ રેશિયો, સારામાં સારો રિસ્ક રિવોર્ડ રેશિયો હંમેશા 1:2, 1:3, આ બધું સારું કહેવાય. જે લોકો થોડું જોખમ લઈ શકે એ 1:1 ફોલો કરતા હોય, બરોબર છે. એટલે આમાં સારું ખરાબ કઈ નથી. હા, ખરાબ વસ્તુ ક્યારે આવે કે તમે 1000 રૂપિયાનો લોસ લઈ અને તમે એવું કહો છો માર કમાવા છે 500 રૂપિયા, આ તમારો રિવોર્ડ, આ તમારો પ્રોફિટ, આ ખોટું કહેવાય, બરોબર છે. આ સમજાણું, એ સિવાય એનું ઘણું બધું સાચું છે, ઇટ્સ ઓકે. પણ શરૂઆતમાં જયારે તમે નવો હોય ત્યારે તો 1:2 અને 1:3 જેવું કઈ ટાર્ગેટ કરાય, 1:1 માં પડશો તો ઇનિશિયલી મજા નહીં આવે. એટલે રિસ્ક રિવોર્ડ થયું કહેવાય. હજી આગળ હું સમજાવીશ કે આ બધું કઈ રીતે નક્કી કરવું. આખી એક્સેલ ફાઇલ છે આપણી પાસે, તમને ઓટોમેટિક તમારું બધું સોલ્યુશન લઈ આવી દેશે. એટલે તમે ચિંતા ના કરો, અત્યારે ખાલી કન્સેપ્ટ સમજો. કોઈ તમને બોલે કે રિસ્ક, કોઈ તમને કાલ આવીને કે ભાઈ હું તો ઇન્ટ્રાડે ટ્રેડર છું અને મારો રિસ્ક રેશિયો 1:3 છે, એટલે તમારે શું સમજાય કે આ માણસ 10000નું રિસ્ક લઈને 30000 કમાવા માંગતો હશે, 1000નું રિસ્ક લઈ અને 3000નું કમાવા માંગતો હશે, એટલે સારો માણસ છે, આંખે પાટો બાંધીને નથી ટ્રેડ કરતો, બરોબર છે. પછી આવે પોઝિશન સાઇઝિંગ. જો અહીંયા જ માણસો ભૂલ ખાય છે, દુનિયાભરના માણસો અહીંયા બિચારા. માની લ્યો કે તમારે ટ્રેડ કરવું છે રિલાયન્સમાં, સમજો શાંતિથી, તમારે ટ્રેડ કરવું છે એસબીઆઈમાં, બરોબર, અને તમારે ટ્રેડ કરવું છે આઈસીઆઈસીઆઈમાં, બરોબર, બરોબર. હવે તમારી પાસે કેપિટલ છે 50000 રૂપિયા, બરોબર. તો તમે ટ્રેડ કેવી રીતના કરશો? કોઈક દિવસ રિલાયન્સમાં 500 શેર લઈ લેશો, કોઈક દિવસ એસબીઆઈમાં 200 શેર લઈ લેશો, કોઈક દિવસ આઈસીઆઈસીઆઈમાં 100 શેર. આવી રીતના રેન્ડમ લોકો ટ્રેડ કરતા હોય, રેન્ડમ, કઈ ખબર જ ન હોય એ લોકોને, આવી રીતના ટ્રેડ ન કરે. આમાં એક કન્સેપ્ટ આવે પોઝિશન સાઇઝિંગ. પોઝિશન સાઇઝિંગ એટલે શું કે તમારી પાસે કેપિટલ કેટલી છે, પહેલા તો તમે એનો જવાબ આપો. પછી તમે રોજનું ટોટલ કેટલું રિસ્ક લેવા માંગો છો એનો જવાબ આપો. પછી તમે કેટલા શેરમાં ટ્રેડ કરવા માંગો છો એનો જવાબ આપો. પછી એ શેરનો ભાવ કેટલો ચાલે છે એનો જવાબ આપો. એના ઉપરથી આખી ક્વોન્ટિટી નક્કી થાય. કારણ કે સમજો ને, રિલાયન્સ નો એક શેર છે 2780 નો, એસબીઆઈ ચાલે છે 593 અને આઈસીઆઈસી બેંક 945 ચાલે છે. હવે આ બધાની 100-100 ક્વોન્ટિટી હું કમ્પેર કરવા જાઉં તો આન્સર બહુ અલગ આવે, માર્જિન બહુ અલગ આવે, આનું પ્રોફિટ લોસ અલગ રીતે થાય, સમજાય છે, આખી ગેમ જ અલગ થઈ જાય. એટલે આમાં દરેકમાં 100-100 ક્વોન્ટિટી ન હોય, જેમ જેમ શેરની પ્રાઇસ વધશે એમ એમ તમારે ક્વોન્ટિટી ઓછી કરવી પડે, અને તમારે રિસ્ક ઉપર ઘણું બધું હોય. એટલે જે માણસો આવું બધું દિમાગ નથી લડાવતા ને, એ જ તમને આવીને કહેશે કે સ્ટોક માર્કેટ તો ન કરાય. પહેલો કોઈ દિવસ આવું વિચારતા જ નથી, જોજો એને મન ફામ એમ ટ્રેડ કરતા હોય. તો આપણે છે ને બહુ એક સરસ એક્સેલ શીટ બનાવેલી છે, એક્સેલ શીટ બી તમને મળી જશે. આનું નામ છે પૈસા તો બનેગા ઇન્ટ્રાડે વિનિંગ સિસ્ટમ. આખા આપણે આખી સિસ્ટમ બનાવેલી, વિચારો અને તમને બહુ મજા આવશે. જો અહીંયા હું તમને બતાવું બહુ સરસ રીતે. કોઈ માણસ છે ને અહીંયા કેપિટલ માં, માન લો કોઈની પાસે 1 લાખ રૂપિયા કેપિટલ છે, બરોબર છે, 1 લાખ રૂપિયા, 1 લાખ રૂપિયા, બરોબર. તમને ન દેખાયું હોય મોબાઈલ માંથીમાં જોતો હોય તો ઝૂમ કરી નાખજો, ક્વોલિટી એનહેન્સ કરી નાખજો, બરોબર છે, એટલે તમને દેખાય. અહીંયાથી હું થોડુંક મારા તરફથી હું ઝૂમ કરી દઉં છું, બરોબર, એટલે તમને વ્યવસ્થિત દેખાય. 1 લાખ રૂપિયા કોઈ માણસ પાસે 1 લાખ છે, બરોબર, અને આપણે એને પૂછ્યું કે એક દિવસમાં એ કેટલો લોસ એક્સેપ્ટ કરી શકે છે. એનો મતલબ શું થયો કે તમે જ્યારે ઇન્ટ્રાડે ટ્રેડ કરો અને તમે જો ખોટા પડો તો તમે એક દિવસનો લોસ કેટલો સહન કરી શકશો એ તમારે આન્સર આપવો પડે. માની લ્યો કે આ માણસ એમ કે દર એક દિવસે જો હું ખોટો પડું તો 5% કેપિટલ જાય ને તો ચાલશે મારે, બરોબર છે. એટલે અહીંયા આપણે 5 લખી નાખી. એટલે શું થયું, જો અહીંયા શું આવ્યું, મેક્સિમમ લોસ પર ડે, એટલે આ માણસનો મેક્સિમમ લોસ એક દિવસનો 5000 જ હોવો જોઈએ, એનાથી વધારે ન હોવો જોઈએ. જોયું, મેં ફિક્સ કરી નાખ્યું.
એટલે હું કન્ટિન્યુઅસ 20 દિવસે ખોટો પડું ને ત્યારે મારી કેપિટલ ઝીરો થશે, પણ એવું તો થશે નહીં. કારણ કે જો તમે સારી સિસ્ટમ ફોલો કરતા હોય તો ક્યારે એવું નહીં થાય. એટલે કેપિટલ, જે લોકો ખબર છે 2 મહિનામાં પૈસા ડૂબી જાય 6 મહિનામાં, એ લોકો ક્યારે આવી સિસ્ટમ ફોલો ન કરે. પછી તમારે દિવસના ટ્રેડ કેટલા લેવા છે, તો તમે એવું કહ્યું કે હું દિવસના 3 ટ્રેડ લઈશ, બરોબર છે, અથવા તો 4 ટ્રેડ કરી નાખીએ. સોરી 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 સોરી, અહીંયા ભૂલ થઈ ગઈ, મારાથી ખોટી જગ્યાએ મેં એન્ટ્રી પણ આપી દીધી. જો અહીંયા મેં એવું કહી દીધું કે હું દિવસના 4 ટ્રેડ લઈશ, અહીંયા 4 ટ્રેડ લઈશ, તો દરેક ટ્રેડમાં લોસ આપણે ફિક્સ કરવો પડે 1250. જો આપણે મેક્સિમમ એક દિવસમાં હારવા માંગીએ છીએ 5000, તો ખોટા પડી તો કઈ વાંધો નહીં. અને હું 4 ટ્રેડ લેવા માંગુ છું, 4 ટ્રેડ, એકાદો ટ્રેડ રિલાયન્સમાં લઈશ, એકાદો એસબીઆઈમાં લઈશ, એવી મારી કઈ ગણતરી હશે, તો એ લોસ વેચી દઉં કે દરેક સ્ટોકમાં દરેક ટ્રેડમાં હું 1250 થી વધારેનો લોસ નહીં કરું, બરોબર. જેવો એ સ્ટોકમાં તમને 1250 નો લોસ દેખાવા મળે ત્યાં અમે એક્ઝિટ કરવા, બરોબર. આટલું ફિક્સ થઈ ગયું અહીંયા, આટલું હવે કરતા હોય પોતાની કેપિટલ નાખો, પોતાનું લોસ નાખો, કેટલા ટ્રેડ લેવા છે એ નાખો, એટલે ઓટોમેટિક બધું કેલ્ક્યુલેટ થઈને આવી જશે. ઓકે, હવે તમે કહો કે તમારે શેમાં ટ્રેડ કરવું. ઓકે, એસબીઆઈમાં, એસબીઆઈમાં અત્યારે કેટલો પ્રાઇસ ચાલે છે, 593, બરોબર. અહીંયા 503, અહીંયા 592 દેખાતા હશે તમને, જો બરોબર. ઓકે, એટલે તમે એસબીઆઈ નો સ્ટોક જોવો અને તમે કઈ ગણતરી કરતા હોય અહીંયા કે આ સાલું છે ને, એક કામ કરીએ, 592 એન્ટ્રી નથી લેવી આપણે, છે ને 594 એન્ટ્રી લેશું બાય સાઈડ, બરોબર. કારણ કે લાગે છે કે ત્યાં આવશે ને તો ત્યાંથી ઉપર જશે, આવી ગણતરી હોય. પણ તમને એવું લાગે કે ના યાર, આ નીચે જવા માંડે ને તો હું 590 હશે ને ત્યાં ટચ થશે ને, તો મને લાગે જો આ પ્રાઇસ ને ટચ કર્યું ને તો બહુ મોટી વીકનેસ આવશે, બરોબર છે. તો 590 હું સેલ કરીશ, પણ 594 બાય કરીશ. આવી બધી ટેકનિક લોકો અલગ અલગ પ્રાઇસમાં મપાવતા હોય, બરોબર. તો હવે અહીંયા હું જાઉં ને, તેમ કે ઓકે, તો તમારો વિચાર શું છે, તમારે બાય ક્યારે કરવું, તો કે 594 આજુબાજુ બાય કરશું, અને તમારે સેલ ક્યારે કરશો, તો કે 590 આજુબાજુ. તો એવું કહી દીધું કે તમારા રિસ્ક રિવોર્ડ પ્રમાણે તમે 313 ક્વોન્ટિટી તમે યુઝ કરો, કંઈ વાંધો નહીં. કારણ કે તમારી પાસે આટલી કેપિટલ છે, તમે એટલું યુઝ કરવા માંગો છો, આ તમારી એક આવી ગઈ બધો આન્સર અહીંયા, બરોબર છે. હવે એવી જ રીતના કોઈ સ્ટોક 1000 નો છે, બરોબર, અને નીચેની સાઈડ 980, તો તમને આ રીતે ક્વોન્ટિટી આવે. એટલે આ બધું અહીંયા તમને ડિસાઈડ કરીને આપે કે તમારે શું કરવાનું છે ને તમારે શું નથી કરવાનું, સમજાણું. એટલે આમાં દરેક વખતે ક્વોન્ટિટી ચેન્જ થાય બેઝડ ઓન તમારી પ્રાઇસ, કે તમારે શું કરવાનું છે ને તમારે શું નથી કરવાનું. બાકી રેન્ડમ ક્વોન્ટિટી તમે ડિસાઈડ કરવા દેશો તો તમે નહીં મારે. હવે આનો શોર્ટકટ, આટલું બધું એક્સેલ યુઝ ન કરવું હોય, કન્ફ્યુઝ ન થવું હોય, તો હું તમને કહું, માની લ્યો કે 594 હું અહીંયા બાય કરવા જઉં છું, બરોબર, અને મારે 1250 નો જ લોસ ભોગવવો છે. તો તમે માની લ્યો કે અહીંયા જે ક્વોન્ટિટી લેશો એમાં નીચે આ શેર આવશે કેટલો, અને એને ગુણ્યા તમે કઈક કરશો, તો આ લોસ 1250 નો જ થવો જોઈએ, એનાથી વધારે ન થવો જોઈએ. તો તમે એટલી ક્વોન્ટિટી લ્યો, તો માની લ્યો કે અહીંયા તમે 100 ક્વોન્ટિટી લેવા જશો, બરોબર, તો તમે ક્યાં સુધી રોકાશો નીચે, કે ત્યાં સુધી એનો લોસ 1250 નહીં પહોંચે. બસ તમારે એટલું વિચારવાનું, બીજું કંઈ નથી વિચારવાનું, બરોબર છે. અહીંયાથી 10 રૂપિયા લોસ થશે તમને, તો 20 રૂપિયા લોસ થશે, તો તમે ત્યાં સુધી રોકાશો, ક્યાં સુધી તમે રોકાશો, 12 રૂપિયા. 594 માંથી હું 12 રૂપિયા માઇનસ કરું એટલે 2, 8, 582, બરોબર છે. એટલે 12 ગુણ્યા હું 100 કરું, એટલે હવે મને ખબર પડે કે મારે રોકાવાનું છે ખાલી 582 સુધી, કારણ કે ત્યાં તો મારો લોસ આવી જાય, સમજાણું. આ રીતે અમુક ક્વોન્ટિટી આ રીતે બધું નક્કી થતું હોય કે ક્યાં શું કરવાનું છે. આપણે રેન્ડમલી આપણે આટા ન મળે, બરોબર છે. એટલે આ આખી સિસ્ટમને કહેવાય પોઝિશન સાઇઝિંગ, એ સમજતા વાર લાગશે, આખી એક્સરસાઇઝ સમજતા વાર લાગશે. પણ એટલું ધ્યાન રાખજો કે કારણ કે બધા શેરની પ્રાઇસ અલગ અલગ હોય છે, એટલે હોય શકે કે મારી કેપિટલ 1 લાખ રૂપિયા છે, એના પ્રમાણે હું 5% હું રિસ્ક લઈ શકું છું એક દિવસનું. એના પ્રમાણે જો મારે 4 ટ્રેડ લઈ અને એક એક ટ્રેડમાં હું ખાલી 1250 નો લોસ ભોગવી શકું,
તો હોઈ શકે કે એસબીઆઈમાં હું 300 ક્વોન્ટિટી ટ્રેડ કરી શકું, પણ રિલાયન્સમાં હું ખાલી 100 જ ક્વોન્ટિટી ટ્રેડ કરી શકું. બરોબર છે, કારણ કે રિલાયન્સનો પ્રાઇસ તો 2700. હોઈ શકે કે આઈસીઆઈસીઆઈ બેંકમાં એસબીઆઈ કરતા થોડાક વધારે, એટલે માની લ્યો કે 500. આ બધી અલગ અલગ ક્વોન્ટિટી ડિસાઇડ કરવી પડે કે આપણી પાસે કેપિટલ કેટલી છે એના ઉપર. સમજાણું? ઓકે, ઇન્ટરેસ્ટિંગ કન્સેપ્ટ છે ને. જો આ તમને લોસથી બચાવે, પણ તમે વિચારો કે તમારા ચાર ટ્રેડ એક્ટિવ હોય, કેટલા ચાન્સીસ છે કે ચારે ચાર ટ્રેડમાં 1250 નો લોસ હિટ થશે અને 5000 નો ટોટલ લોસ કરશો? નહીં થાય, આવું થશે જ નહીં. ખરાબમાં ખરાબ દિવસે માંડ બે કે ત્રણ સ્ટોકમાં તમારે લોસ થશે, બાકી એકનો લોસ બીજો કવર કરી જ લેશે. આમાં તમારે કેપિટલ ક્યારેય ન દોવાય. આ આખી સિસ્ટમ અમે લોકોએ બનાવી છે, વિચારો. આવું તમને કોઈ નહીં શીખવાડે. હવે આપણે આવીએ કેન્ડલસ્ટિક અને પ્રાઇસ એક્શન ઉપર, કંટાળતા નહીં. બરોબર, કેન્ડલસ્ટિક એટલે આ ચાર્ટ કેન્ડલસ્ટિક નું છે. તમે કોઈ પણ બ્રોકરના, જો આ બ્રોકરના એકાઉન્ટમાં બી ચાર્ટ છે, જો અહીંયાથી એસબીઆઈ નો ચાર્ટ ખોલી જ શકો, અને આમાં બધી ફેસિલિટી મળે જ. મોટાભાગના ટ્રેડર આજકાલ ટ્રેડિંગ વ્યૂ કરે છે, અહીંયાથી તમે ચાર્ટ બધા ચેન્જ કરી શકો. પણ ઇન્ટ્રાડેમાં કે સ્ટોકમાં દુનિયામાં આ જે પેટર્ન છે, આ જાપાનમાંથી ઓરિજ થયેલી છે. આને કેન્ડલસ્ટિક પેટર્ન કહેવાય, કેન્ડલ જેવું લાગે છે ને, મીણબત્તી જેવું. આના ઉપરથી ચાર્ટ રીડિંગ થતું હોય કે ભાઈ આજે સ્ટોક ઉપર જશે, નીચે જશે, બિહેવિયર કેવું લાગે છે, આ બધું આના ઉપર જોતું હોય. જેમ કે આજે એસબીઆઈ નો સ્ટોક ઓપન થયો, તો અહીંયા ગણતરી શું છે? જો કાલે અહીંયા સુધી નીચે ગયો હતો, આજે ઓપન અહીંયા થયો, આજે પહેલી કેન્ડલ અહીંયા હતી, આની ઉપર ગયો, ઓકે હવે લાગે છે કે આ ઉપર જ જશે. બરોબર છે, આવું ઘણું બધું અલગ અલગ કેલ્ક્યુલેશન હોય કેન્ડલમાં. કેન્ડલનો કલર કેવો છે, બે ત્રણ કેન્ડલની પેટર્ન કેવી બનાવી છે, સ્ટોક ઉપર જશે, નીચે જશે, ક્યાંય નહીં જાય, ક્યારે બાય કરવો, ક્યારે સેલ કરવો, અલગ અલગ આવી બધી ઘણી બધી પેટર્ન્સ હોય છે. એની આખી દુનિયા અલગ છે. બરોબર, હું અહીંયા હું તમને દેખાડું એકચ્યુઅલી કેન્ડલસ્ટિક પેટર્ન. બરોબર, આની ઉપર ઓલરેડી આપણે કોર્સ મૂકેલો છે, તમે જોઈ લેજો, બહુ સરસ રીતે સમજાવેલું છે મેં બધું. જો આ બધી પેટર્ન જોવો છો, આખો આખો પેટર્નનો કોર્સ હોય. બરોબર, પણ એ કોર્સનો રટ્ટો ન મારતા, આપણે જરૂર પડશે તો આપણે આપણો વિડીયો ગુજરાતી ચેનલ માટે બનાવી દઈશ તમને. બટ આવી ઘણી બધી ટ્રેડ પેટર્ન લોકો ફોલો કરતા હોય છે કે જેનાથી એને ખબર પડે સ્ટોક ક્યાં જવાનો છે ને, ટ્રેડ કઈ રીતે કરે. એક આખી અલગ દુનિયા છે, એક આખો અલગ કન્સેપ્ટ છે. અને બીજી વસ્તુ કહેવાય, જેને કહેવાય પ્રાઇસ એક્શન. એટલે ઘણી બધી વખત સ્ટોક અમુક પ્રાઇસ ક્રોસ કરે, અમુક જગ્યાએ પ્રાઇસ એની સ્ટોપ થઈ જાય, ટાઈમ લઈને ક્રોસ કરે, ટાઈમ લઈને નીચે જાય, તો એને કહેવાય કે એનું પ્રાઇસનું બિહેવિયર કઈ રીતે છે, એના ઉપરથી બી ટ્રેડર્સ ડિસિઝન લેતા હોય. અને તમને કહું, આપણી ગુજરાતી ચેનલમાં મેં પ્રાઇસ એક્શન 2023નો એટલો સરસ કોર્સ મૂકેલો છે કે એ કોર્સની વેલ્યુ 50,000 1,00,000 રૂપિયા છે. તમે ખાલી જઈને જોવો તો તમને બહુ સરસ ખબર પડી જશે. અહીંયા છે ને, તમે આપણી ગુજરાતી ચેનલમાં સર્ચ કરજો પ્રાઇસ એક્શન 2023, તમને મળી જશે કોર્સ. બરોબર, એની લિંક બી આ ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશું તમને. બહુ સરસ કોર્સ છે, આખો કન્સેપ્ટ એમાંથી સમજાઈ જશે કે અમુક અમુક ડિસિઝન પ્રાઇસ ઉપરથી કઈ રીતે લેવાના. પણ એ અત્યારે ડીપમાં નથી જતો, કારણ કે આમાં છે ને ઘણા બધા કન્સેપ્ટ ઉપર અલગ વિડીયો બનાવી શકાય, અને આપણે ઓલરેડી બનાવેલો છે. પણ કેન્ડલસ્ટિક અને પ્રાઇસ, તમને ઘણી વાર એવું હોય, માની લો કે તમને આમ ઇન્ટ્રાડે કરવાની ઈચ્છા થઈ જાય, તમને એમ થાય કે યાર કયા સ્ટોકમાં ઇન્ટ્રાડે કરું, ક્યારે હું બાય કરું, ક્યારે હું સેલ કરું, ક્યારે હું નીકળી જાઉં, શું કરું આમાં, એ બધી વસ્તુનો આન્સર તમને ચાર્ટ રીડિંગ કરવું પડે. એ ચાર્ટ રીડિંગ માટે તમારે કેન્ડલસ્ટિક અને પ્રાઇસ એક્શન શીખો તો સારું છે તમારા માટે. બરોબર છે, ઓકે. હવે આપણે થોડાક આગળ આવી જઈએ. ટાઈમ ફ્રેમ, જો ઇન્ટ્રાડે તમારે કરવું હોય તો ટાઈમ ફ્રેમ, એટલે એક એક કેન્ડલ છે, અહીંયા તમે જો 15 મિનિટનો ટાઈમ ફ્રેમ છે, દેખાણું અહીંયા 15 મિનિટ, 5 મિનિટ. ઇન્ટ્રાડે માટેની ટાઈમ લાઇન છે 5 મિનિટનો ચાર્ટ અને 15 મિનિટનો ચાર્ટ. બરોબર, એનાલિસિસ કરવા માટે 1 કલાકના 4 કલાકના ચાર્ટ યુઝ કરી શકો. ટ્રેડિંગ માટે 5 મિનિટના અને 15 મિનિટના ચાર્ટ યુઝ કરવા પડે. જેમ કે અહીંયા 5 મિનિટનો ચાર્ટ હું એસબીઆઈમાં કાઢું, તો મને અહીંયાથી ખબર પડે કે દર 5-5 મિનિટની આ કેન્ડલ થાય છે. જો દર 5-5 મિનિટ, દર 5-5 મિનિટે શું થાય છે મને ખબર પડે. ગ્રીન કેન્ડલ એટલે ત્યાં બાઇંગ આવેલું છે, રેડ કેન્ડલ એટલે ત્યાં ઓવરઓલ સેલર જીતેલા છે એ મને ખબર પડે અહીંયા. એટલે ઘણી વાર એના ઉપરથી આપણે ડિસિઝન લઈ શકીએ કે ભાઈ અત્યારે બાય કરવું, અત્યારે સેલ કરવું, શું કરવું. ઇન્ટ્રાડે માં જે લોકો ટ્રેડર હોય એ 5 મિનિટ અને 15 મિનિટના ટાઈમનું કોમ્બિનેશન એ લોકો યુઝ કરતા હોય છે. બરોબર છે, એટલે એને કહેવાય કે ટાઈમ ફ્રેમ. અને અહીંથી તમે બધા ટાઈમ ફ્રેમ ચેન્જ કરી શકો.
અહીંયા 1 કલાક કરીશ તો એસબીઆઈમાં દર 1 કલાકની બાઇંગ સેલિંગની એક્ટિવિટી દેખાડશે મને, બરોબર. અને ચાર્ટ રીડિંગ માટેનો બી એક આખો મેં ચાર્ટ વાંચીને લાખો કમાતા શીખો, જોઈ લેજો આ વિડીયો, હમણાં જ મેં 1 વીક પહેલા જ પોસ્ટ કરેલો છે, બરોબર છે. એટલે હું ડીપમાં નથી જતો, નતર તો બહુ વાર લાગશે. હાઉ ટુ સિલેક્ટ સ્ટોક ફોર ઇન્ટ્રાડે, હવે આવ્યું ને, માની લો કે તમને આમ ઇન્ટરેસ્ટ જાગે કે ઇન્ટ્રાડે કરવું છે, પણ કયા સ્ટોકમાં કરવું, કારણ કે આપણે શું કમાવાનો છે, પ્રોફિટ, અને ઇન્ટ્રાડેમાં પ્રોફિટ કઈ રીતે થાય, બાય કરીને સેલ કરો એટલે શું, મેં તમને શીખવાડેલું, લોંગ, અથવા તો સેલ કરીને બાય કરો એટલે શું કહેવાય, શોર્ટ. તો આપણે કેવા સ્ટોક જોઈએ, આપણે બે ટાઈપના સ્ટોક જોઈએ, એક તો સ્ટ્રોંગ કે અપ જાય, અને એક તો વીક કે જે ડાઉન જાય, બરોબર. તો એનો ટ્રેન્ડ ચેક કરવો પડે, એમાં અમુક પેટર્ન જોવી પડે, એવી રીતના સ્ટોક સિલેક્શન થાય. હવે જો સ્ટોક સિલેક્શન છે ને એની ઘણી બધી મેથડ હોય. તમે માની લો કે મને પૂછો કે સર તમારી મેથડ કઈ છે, મારી પાસે 2-3 મેથડ હોય. તમે કોઈ બીજા ટ્રેડરને પૂછો તો એની પાસે 2-3 મેથડ હોય, એટલે એકે મેથડ ખોટી ન હોય. કાલ સવારે તમે કઈક પેટર્ન ગોતી કાઢશો કે સર મારા એનાલિસ્ટ મુજબ આવું આવું થાય ને ત્યારે આપણે આમ બાય કરે, ને આવું આવું થાય ત્યારે સેલ કરે, એટલે એને એક પેટર્ન કહેવાય, એને એક લોજિક કહેવાય. કોઈ લોજિક સારું ખરાબ નથી હોતું, બધા પાસે અલગ અલગ લોજિક હોય છે, બરોબર છે. જેમ કે તમારે માં ટ્રેડ કરવું હોય, માની લો કે હું આ ઇન્ડસઇન્ડ બેંક ઓપન કરું છું, તો ઇન્ડસઇન્ડ બેંકમાં હું શું જોતો હોય કે ભાઈ માર્કેટ આજે ઓપન થયું, આજે તો બહુ મોટું સેલિંગ આવી ગયું ઇનિશિયલ સ્ટેજમાં, પણ માર્કેટ અહીંથી રોકાય છે, ધીરે ધીરે માર્કેટ ઓપન થાય છે, ચલો અહીંથી હું બાય કરું, બરોબર. એટલે કોઈ પહેલી 15 મિનિટની કેન્ડલના ઉપર ટ્રેડ કરતો હોય, કોઈ 1 આવરની કેન્ડલ ઉપર ટ્રેડ કરતો હોય, કોઈ અમુક પેટર્ન બ્રેક થાય એના ઉપર ટ્રેડ કરતો હોય. હવે જેમ કે અહીંયા એચડીએફસી બેંક છે, બરોબર છે, એચડીએફસી બેંકનો સ્ટોક કેવી રીતના ચાલે છે, આજે કઈ રીતે ઓપન થયો, કઈ રીતે બંધ થયું, એવી રીતના આખું ઇન્ટ્રાડે સિલેક્શન ચાલતું હોય. પણ એકાદ બે બહુ સરસ હું તમને અહીંયા એક્ઝામ્પલ આપું મેથના, એ જે તમે ટ્રાય કરજો. હમણાં મેં એક ઇન્ડસઇન્ડ બેંકનું બી એક્ઝામ્પલ આપેલું હતું. જેમ કે ઘણી વખત થાય શું કે તમારે જ્યારે બાય કરવું હોય, જો અહીંયા એકાદ બે પેટર્ન હું તમને અહીંયા જ બતાવી દઉં, ઘણી બધી વાર પેટર્ન આવતી હશે. જો જેમ કે એક પેટર્ન કેવી છે કે જે મેં આઈડેન્ટિફાઈ કરેલી છે કે માર્કેટ ઓપન થાય ને તો એ ડાઉન થાય, એટલે રેડ કેન્ડલ હોય, બરોબર. પહેલી કેન્ડલ રેડ હોય એટલે ત્યાં સેલિંગ હોય, તરત જ એનાથી વધારે માર્કેટ નીચે નહીં જાય. જો 1-2 રૂપિયા નીચે ગયું છે, તરત ગ્રીન કેન્ડલ આવશે ને આને ક્રોસ કરશે સીધું આવી રીતના, આમ જોયું, આમ આમ ક્રોસ કરેલું છે, પછી ઉપર જવાની ટ્રાય કરશે. તો અહીંયા બાય કરી લેવાનું તમારે. આ એક બાઇંગની પેટર્ન છે કે થોડુંક પહેલા ડાઉન થશે માર્કેટ, પછી તરત જ અપ જવાની કોશિશ કરશે, તરત જ થોડીક વારમાં, નેક્સ્ટ 15 કે 20 મિનિટમાં, તો ત્યાં હું બાય કરી લઉં. એટલે આને કહેવાય કે કેવી મેથડ કે જે મેં શોધેલી છે કે ક્યારે બાય કરવું. પછી માની લ્યો કે અમુક મેથડ એવી હોય કે તમને ખબર પડે યાર આમાં ક્યારે સેલ કરાય, ક્યારે આપણે ડાઉન જશે આમાં. તો ડાઉન માટે બી એક બહુ સરસ વસ્તુ છે, જો અહીંયા આપણને આ પેટર્ન મળી ગઈ કે માર્કેટ ઓપન તો થશે ગ્રીનમાં કે ગમે એમ, થોડુંક ઉપર જવાની ટ્રાય કરશે, પણ પહેલી 30-40 મિનિટમાં એનો હાઈ ફાઇનલ થઈ જશે, એ નહીં જાય, અને ફટાક કરીને પછી નીચે આવશે, બરોબર છે. એટલે આણે કઈ રીતે શરૂઆત કરી, આમ ઉપર જાય અને નીચે આવું જાય ને પાછું આમ, બરોબર. તો હું અહીંયા હું સેલ કરી નાખીશ. ઓલામાં આપણે આમ કરીને આમ ઉપર ગયા હતા, બરોબર, અહીંયા આમ કરીને આમ નીચે જઈએ આપણે. એટલે આવી ઘણી બધી પેટર્ન હોય, ઘણું બધું લોજિક હોય, એના ઉપરથી તમે સ્ટોક સિલેક્ટ કરી શકો. હવે કોઈ દિવસ જો એચડીએફસી બેંક પેટર્ન દેખાય, કોઈક દિવસ એવી પેટર્ન એસબીઆઈમાં દેખાઈ જાય, કોઈક દિવસ એવી પેટર્ન રિલાયન્સમાં દેખાઈ જાય. એટલે તમારે અમુક શું કરવું પડે, 8-10 એવા ફેવરેટ સ્ટોક ચૂઝ કરો અને એમાં 2-3 પેટર્ન શોધી નાખો કે ક્યાંક ને ક્યાંક તમને ટ્રેડ મળી જાવ છે અલગ અલગ જગ્યાએ, બરોબર છે. પછી જો હજી એકાદ બે છે ને અમુક જગ્યાએ તમને બીજી જગ્યાએ દેખાશે, અમુકમાં નથી દેખાતી અમુક પેટર્ન્સ. જો અહીંયા કેવું છે, સવારથી આ 15 મિનિટનો આને લો કહેવાય, એ બ્રેક જ નથી ગયો. જેટલી જેટલી વખત લો બ્રેક નથી થતો ને માર્કેટ નીચે આવે છે ને ત્યારે ત્યારે હું બાય કરવા માંડું અહીંયા. એટલે આવું બી તમે કરી શકો. અને એને કહ્યું કે ભાઈ ઇન્ટ્રાડેમાં તમે કઈ રીતે અમુક પેટર્નો તમે લગાવો છો, બરોબર. અહીંયા જો આપણે ઓલી મેથડ નથી કે રેડ કેન્ડલ આવ્યું પછી માર્કેટ આખું રિકવર થયું, આ બધું તમને આવું ઘણું બધું ઘણી જગ્યાએ મળી જશે. તમે ટ્રેડિંગ કરવા બેસો ને તો જો અહીંયા 15 મિનિટનો લો નથી તોડ્યું, માર્કેટ ઉપર જ જાય છે, ઉપર જ જાય છે, ઉપર જ જાય છે, બરોબર. પણ આ બધું પ્રાઇસ એક્શન કર્યા પછી આવે, આમાં ડાયરેક્ટ ટ્રેડ ન કરવા માંડે કે હા સર આ સિમ્પલ વસ્તુ છે હું તો ટ્રેડ કરવા માંડ્યો. જો અહીંયા એક પ્રાઇસ એક્શનનું લોજિક જોવો તમે કેવું છે, કાલે માર્કેટનો હાઈ અહીંયા હતો, આજે માર્કેટ ઓપન થઈને હાઈ અહીંયા, એટલે ઓલમોસ્ટ આજુબાજુમાં આ યસ્ટરડે અને આ ટુડે, બરોબર, એટલે આ ડે 1 અને આ ડે 2.
અને અહીંયા નીચે તરત જ આ લો અહીંયાથી તોડી નાખવામાં આવે છે, એટલે અહીંયા હું સેલ કરી નાખું. એટલે આવું લોજિક જ્યાં જ્યાં મને દેખાય કે ભાઈ ડે વન માં અહીંયા હાઈ છે, ડે ટુ માં ઓલમોસ્ટ માર્કેટ એની આજુબાજુ જ ખુલ્યું, બરોબર, એટલે કાલનો હાઈ અને આજનો હાઈ સેમ થયો, પછી પેલી 15 મિનિટ નો લો એને તોડી નાખ્યો, તો હું અહીંયાથી શોર્ટ કરી નાખીશ, અહીંયા સેલ કરીને અહીંયા હું બાય કરી નાખીશ. એટલે આને એક પેટર્ન કહેવાય. હવે આવી પેટર્ન દર વખતે તો ટાટા કન્ઝ્યુમરમાં નહીં મળે, પણ ચલો આજે ટાટામાં મળી, કાલે રિલાયન્સમાં મળે, મે બી પરમ દિવસે એસબીઆઈમાં મળે, કે મે બી ન મળે, મે બી 5 દિવસ પછી પાછું ક્યાંક દેખાય આ પેટર્ન આપણે કોઈ સ્ટોકમાં, તો ટ્રેડ કરી લો, કોણ ના પાડે છે. તો ઇન્ટ્રાડેમાં તમારે જો સ્ટોક સિલેક્ટ કરવો હોય તો નિફ્ટી 50 માંથી કરો. આ બધા હાઈલી વોલેટાઇલ, હાઈ લિક્વિડ સારા સ્ટોક છે, એની બહાર જાઓ નહીં. અને નિફ્ટી 50 માં તમે અમુક 2-3 પેટર્ન શોધી કાઢો અને ટ્રેડ કરો. અને મારો એક વિડીયો જોઈ લો જેમાં મેં કીધું છે કે એક જ સ્ટોક પકડી, એક જ સ્ટોક પકડી અને લાખો કેમ કમાવો. કારણ કે અમુક અમુક સ્ટોકમાં તમે આમ તમારું ઇન્ટ્યુશન બેઠાડો તો એવી સરસ પેટર્ન મળી જાય કે એમાંથી જ તમે મોટા પૈસા કમાઈ શકો. એ વિડીયો બી જોઈ લો. હું જેટલા વિડીયો કહું છું ને તમે સ્કીપ ના કરો. પ્રાઇઝ એક્શન નો વિડીયો, લાખો કમાવો એક સ્ટોકમાંથી, ઇન્ડસ્ટ્રી બેંકનું એક એક્ઝામ્પલ આપીશું એ જોઈ લો. ચાર્ટ કઈ રીતે વાંચીને લાખો કમાવા એનો વિડીયો જોઈ લો. આ બધું મેં આપેલું છે, બધું જોઈ લો તમે, બરોબર છે. એટલે ઇન્ટ્રાડે સિલેક્ટ કરવા માટે, સ્ટોક સિલેક્ટ કરવા માટે કઈક લોજિક હોવું જોઈએ, કઈક પેટર્ન. એવું નહીં કે યાર આજે મને ફીલ થાય છે કે રિલાયન્સ ઉપર જશે, આજે મને ફીલ થાય છે કે એસબી ઉપર જશે, એવું નહીં. લોજિક હોવું જોઈએ. શું કરવા ટ્રેડ લીધો એ ક્વેશ્ચન કરો, બાકી તમે ટ્રેડ ન કરો. હવે આવે છે ઇન્ટ્રાડે ઓર્ડર ટાઈપ્સ, બરોબર છે. અને એમાં આપણે સમજી જશું મેનેજિંગ લોસ. હવે આપણે લાઈવ ટ્રેડિંગ કરીએ, એક્સાઇટેડ છો લાઈવ ટ્રેડિંગ કરવા માટે કે નથી, બરોબર, જોઈએ આપણે કઈ રીતે આપણે લાઈવ ટ્રેડિંગ કરી. હું અમુક નાની ક્વોન્ટિટી લઈશ એટલે મારે અનનેસેસરી લોસ ફેસ ન થાય. ઘણી વાર માર્કેટ જો અચાનક ઉપર નીચે જાય તો એવું થાય. આપણે એસબીઆઈ ના સ્ટોક થી વાત કરીએ એટલે તમને મજા આવે, સ્ટોક નાનો બી છે. એસબીઆઈ માં અહીંયા પેલા બી ઉપર હું ક્લિક કરી નાખું એટલે મારી પાસે આ વિન્ડો આવી જશે, બરોબર. હવે તમે જો અહીંયા મેં સિલેક્ટ કરેલ, હવે લાઈવ ટ્રેડિંગ આપણે શરૂ કરીએ છીએ, ધ્યાન રાખજો ઓર્ડર કઈ રીતે પ્લેસ થાય. અહીંયા ઇન્ટ્રાડે મેં સિલેક્ટ કરેલું છે, MIS એટલે માર્જિન સ્ક્વેર ઓફ કહેવાય. ઇન્ટ્રાડે લોંગ ટર્મ સીએનસી એટલે ઇન્વેસ્ટમેન્ટ નથી કરવાનું, આ ખાસ ધ્યાન રાખવાનું, બરોબર છે. અને અહીંયા બાય વિન્ડો છે. હવે અહીંયા એક વસ્તુ જોજો, અહીંયા હું 10 ક્વોન્ટિટી અત્યારે નાખું છું, 10 ક્વોન્ટિટી, બરોબર. એટલે નીચે માર્જિન કેટલું આવ્યું કે ભાઈ 1000 નું માર્જિન બી ચાલશે, બરોબર. ઓમ જોવા જઈએ તો 592 × 10 એટલે 5920 જોઈ, એની બદલે ડિવાઈડ બાય 5 કરો તે આપણે 1184 માં ટ્રેડ કરવા આપે છે. એટલે માર્જિન નો કન્સેપ્ટ પાછો ક્લિયર થઈ ગયો. હવે અહીંયા જો અલગ અલગ ઘણું બધું આપેલું છે, 2-3 વસ્તુ જે ઇમ્પોર્ટન્ટ છે સમજો. માર્કેટ એટલે અત્યારે પ્રાઇસ કન્ટિન્યુઅસલી અહીંયા જોવો તમે, ચેન્જ થયા રાખે, થયા રાખે, થયા રાખે, થયા રાખે, બરોબર છે. તો તમારે માર્કેટમાં જે પ્રાઇસ ચાલતી હોય એમાં ટ્રેડ કરવું છે. અહીંયા જો તમે અહીંયા નીચે અહીંયા ક્લિક કરશો ને, અહીંયા એટલે તમને અહીંયા સોરી અહીંયા માર્કેટ ડેપ્થ બતાશે. એટલે અહીંયા 5-10 ઓર્ડર તમને એવા બતાવે કે અત્યારે કોણ બિડિંગ કરે છે, કોણ સેલિંગ કરે છે, બધી ઓફરો કેવી આવે છે, અહીંયા બધું જો બતાવે. આ આપણે પછી સમજશું, અત્યારે સમજવાની જરૂર નથી. ઓલ આ માર્કેટ પાર્ટિસિપન્ટ જે મોટા મોટા ટ્રેડરો બધાની એક્ટિવિટી અહીંયા બતાવે, બરોબર છે. હવે અહીંયા હું 10 ક્વોન્ટિટી નાખું તો એ ટાઈમે હું બાય હિટ કરું ત્યારે જેટલો પ્રાઇસ ચાલતી હશે ને એટલા બાય થઈ જશે. હવે અત્યારે 592.3020 ચાલે છે તો મારા નસીબ પ્રમાણે અહીંયા આવશે, જો બાય કરું જો થઈ ગયું. હવે કેટલામાં આવ્યું તો ઓર્ડર્સમાં જશું ને તો આપણો ઓર્ડર આવી ગયો, ઓર્ડર 10 ક્વોન્ટિટીનો એસબીઆઈ નો, અને પ્રાઇસ કઈ આવી 592.30. આપણે જોતા હતા ત્યારે 592.20 ચાલતું હતું, 30માં મારી આવી ગઈ પ્રાઇસ, બરોબર છે. તો અહીંયા બધા ઓર્ડર દેખાશે. હવે પોઝિશનમાં જઈશ ને એટલે મને પ્રોફિટ લોસ દેખાશે. અહીંયા જો અહીંયા પ્રોફિટ લોસ લાઈવ બતાવજો, બરોબર છે, સમજાણું બતાવજો. હવે માની લો કે તમારે આમાં કઈક એડ કરવું જોઈએ, તમને થાય કે હજી વધારે ક્વોન્ટિટી એડ કરો ને, તો આ 3 બટન તમારી મોબાઈલ એપ્લિકેશનમાં ઝીરોધા ખોલશો, ફાયર ખોલશો, ઓલમોસ્ટ બધે સેમ જ છે. એવું નહીં વિચારતા કે સર અમારો બ્રોકર તો અલગ છે, આજકાલ બધા સેમ જ છે. હા, અમુક બટનનો કલર અલગ હોય કે કાંઈક નામ અલગ હોય, બાકી બધું સેમ છે. હવે અહીંયા એક્ઝિટ એ થઈ જાય, જો એક્ઝિટ એક્ઝિટ કરવું જ તમારે, બધા ઓપ્શન સેમ હોય. અહીંયાથી ક્વોન્ટિટી વધારે એડ કરવી છે, જો અહીંયા 2-3 રૂપિયાનો લોસ થવા માંડ્યો મને, જોયો માર્કેટ નીચે ગયું હશે એટલે 592.30 હતું, અત્યારે 592 જવા માંડ્યું એટલે 1 રૂપિયાનો લોસ થવા માંડ્યો મને, જોયું તમે, બરોબર છે. એટલે આ રીતે માટે અહીંયા 100 ક્વોન્ટિટી હોત અત્યારે તો આપણને 20-30 રૂપિયાનો લોસ થવા માંડ્યો હતો અત્યારે, બરોબર. હવે અહીંયા ક્વોન્ટિટી એડ બી કરું, ચલો તમારા માટે આપણે ક્વોન્ટિટી 90 એડ કરી નાખીએ આપણે માર્કેટમાં. જો
અવેલો જો અમારો 7 રૂપિયા 12 રૂપિયા કારણ કે આપણી 100 ક્વોન્ટિટી છે 17 રૂપિયા સમજાણું આ ઓકે હવે માન લો કે તમારે એક્ઝિટ થવું છે આમાંથી મજા ના આવી ગઈ અથવા તો તમે એવું કહો છો કે ભાઈ ચલો આમાંથી સ્કવેર ઓફ કરી નાખ્યા ને સ્કવેર ઓફ કહેવાય એક્ઝિટ થવાનું છે એટલે જો એની મેડે વિન્ડો રેડ થઈ ગઈ અહીંયા માર્કેટ પ્રાઇસમાં જ એટલે માર્કેટમાંથી જે પ્રાઇસ થતી એમાંથી સેલ કરી નાખું તો આ જતું રહેશે જાવું છે આપણે જતું રહ્યું 28 રૂપિયાનો લોસ થયો આપણે અને આપણા ઓર્ડરમાં જશું તો જો કેવી રીતના ઓર્ડર પડ્યા કે પહેલો ઓર્ડર શું હતો 10 ક્વોન્ટિટીનો બીજો ઓર્ડર 90 ક્વોન્ટિટીનો ત્રીજો ઓર્ડર 100 ક્વોન્ટિટીનો કમ્પ્લીટ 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 બે ઓર્ડર બાયના અને એક ઓર્ડર સેલનો થઈ ગઈ વાત પૂરી સમજાઈ ગયું મજા આવી ઘણા લોકોએ પહેલો ટ્રેડ જોયો હશે એની લાઈફનો બરોબર છે હવે આપણે બીજું કરીએ હવે આમાં આપણે અલગ વસ્તુ કરવી છે હવે આપણે કંઈક એવું કરીએ કે મારે બાય કરવું છે સર મારે બાય કરવું છે મારે 10 ક્વોન્ટિટી સ્ટોકની બાય કરવી છે અત્યારે પ્રાઇસ કેટલી ચાલે છે અત્યારે પ્રાઇસ ચાલે છે 591.95 ની આજુબાજુ બરોબર પણ સર મેં ચાર્ટ જોયો છે આનો ચાર્ટ જોતો છે તો મને એવું લાગે છે અત્યારે બાય ન કરાય આપણે આપણે બાય કરવું હશે ને સર તો આપણે 587 એ બાય કરશું આવું ઘણી વાર હોય તમે જયારે ચાર્ટ રીડિંગ કરતા શીખો ને ત્યારે 587 એ બાય કરાય અત્યારે બાય ન કરાય થોડુંક વેઠ થોડુંક નીચે આવવા દે આ સ્ટોક ને તમારા લોજિક પ્રમાણે એમ નહીં એવું નહીં વિચારવાનું કે આ તો ઉપર ગયો તો હવે નીચે આવે છે એવું ના હોય એવું બધું કરવા જતા ને લોજિક હોવું જોઈએ પેટર્ન હોવી જોઈએ સ્ટ્રેટેજી હોવી જોઈએ નતર ફસાશો તમે દર વખતે બહુ ઉપર વયો ગયો છે હવે તો નીચે આવવાનો એવું ક્યારેય મહેરબાની કરીને વિચારતા નહીં તો મારા સ્ટુડન્ટ નથી તમે બરોબર છે તો આપણે લિમિટ ઓર્ડર નાખવાનો લિમિટ એટલે આપણે એવું કહીએ છીએ કે આપણે માર્કેટ ઓર્ડર એ નથી જોતું આપણે રાહ જોવાની છે તો અહીંયા 587 હું નાખી દઉં પ્રાઇસ અહીંયા હું બાય કરું બરોબર છે તો તમે જોજો અત્યારે શું થયું એટલે કીધું ઓર્ડર ઓપન છે 587 આપણે બાય કરવાનું છે અત્યારે પ્રાઇસ ચાલે છે 592 અને ક્વોન્ટિટી 0/10 દેખાડી એટલે હજી આપણા અકાઉન્ટમાં કોઈ ક્વોન્ટિટી આવેલી જ નથી અને આ ઓપન ઓર્ડર છે એક્ઝિક્યુટેડ નથી બરોબર અને અત્યારે પોઝિશનમાં કઈ આવ્યું નથી જો પણ જો 587 આવશે તો વસ્તુ ટ્રિગર થઈને આપણો ઓર્ડર લાગી જશે સમજાણું આને કહેવાય કે માન લો રિલાયન્સ 2500નો ચાલે અને આપણે 2490 એ બાય કરવો હોય તો તમે આવી રીતના લિમિટ ઓર્ડર રાખી દો કે ભાઈ આપણે લિમિટમાં બાય કરવાનું છે આપણે ડાયરેક્ટ બાય નથી કરવું કંઈક લોજિક પ્રમાણે હોય તો તમારે બરોબર છે હવે અહીંયાથી આને કેન્સલ કરવું હોય તો કરી નાખો મોડિફાય કરવું હોય તો એ કરી નાખો કોણ તમને ના પાડે છે અહીંયાથી આપણે આને કેન્સલ કરી નાખીએ બરોબર વાત પતી ગઈ આટલું સમજાઈ ગયું શું આપણે શીખ્યા આપણે માર્કેટ ઓર્ડરમાં બાય કર્યું માર્કેટ ઓર્ડરમાં આપણે એક્ઝિટ કરીને સેલ કર્યું બરોબર અને આપણે લિમિટ ઓર્ડરમાંથી બાય કરવાની આપણે ટ્રાય કરી બરોબર છે ઓકે હવે મેં તમને કીધું હતું કે આપણે સેલ કરવું હોય તો સેલમાં બધા લોજિક સેમ જ છે જો અહીંયા રેડ વિન્ડો કરી નાખો અહીંયા માર્કેટ પ્રાઇસમાં સેલ કરવું છે તમારે અત્યારે કે લિમિટમાં તમારે સેલ કરવું છે બોલો તમારે શું કરવું છે અહીંયા આપણે શોર્ટનો ઓર્ડર નાખીએ આપણે 10 ક્વોન્ટિટીનો મેં તમને કીધું હતું ને કે હું તમને સેલ કરીને બાય કરી બતાવીશ આ સેલ થઈ ગયું લ્યો કોઈ ના પાડ્યા આપણે ના ના આવું તો કરવામાં ખોટું છે પોઝિશનમાં જશું આપણે તો શું કહેશે કે આપણે સેલ કરીને બેઠા છીએ ભાઈ એટલે -10 ની ક્વોન્ટિટી આવી ગઈ આપણે કારણ કે આપણે વેચીને બેઠા બરોબર છે બસ એની રીતે એને જે કરવું છે કરે છે આપણે સેલ કરીને બેઠા છીએ આપણી પ્રાઇસ કેટલામાં આવી છે સેલમાં 592.90 592.90 તારાથી નીચે જાવ જોઈએ તો આપણને પ્રોફિટ થાય ઉપર જાય તો આપણને લોસ થશે એમ નહીં ચાલે બરોબર 592.90 હવે જો લોસ મારો ઓછો થઈ જશે 27માંથી કારણ કે 592ની નીચે જેટલું જશે 92.90 નહીં એટલો આપણને સારું થશે આપણે એક્ઝિટ બી કરી શકીએ અને આપણે એક્ઝિટ કરી નાખીએ એટલે બાય એક્ઝિટ કરતી વખતે આપણે બાય કર્યું થોડોક લોસ ઓછો થઈ ગયો કેમ ઓછો થયો થોડોક લોસ 592.20માં આપણે સેલ કર્યું હતું 592.માં આપણે બાય કર્યું એટલે સારું થયું સ્ટોક નીચે ગયો 15 પૈસા બરોબર છે એટલે આ વસ્તુ પતી ગઈ ઓકે હવે આપણે એક વસ્તુ શીખીએ કે સ્ટોપ લોસ શું કહેવાય અને ટાર્ગેટ બરોબર હવે માની લ્યો કે અત્યારે 592 એસબીઆઈ ચાલે છે બરોબર છે તમે અહીંયા બાય કરી લીધું છે પણ તમને ડર છે તમારી ક્વોન્ટિટી પ્રમાણે તમારા કેલ્ક્યુલેશન પ્રમાણે કે વધારે વધારે હું નીચે રોકાઈ શકું 585 સુધી કારણ કે મારો કંઈક લોસ હશે મારે અહીંયા એક્ઝિટ થવું જ પડશે તો તમે શું કરો અહીંયા સ્ટોપ આને કહેવાય સ્ટોપ લોસ કે ભાઈ મેં 592માં બાય કર્યું છે
મારે આને સાઉથ તો છે આને ઉપર, ચલો 592 છે, હું આમાં 605 છે કે હું નીકળી જઈશ. બરોબર, આ તો સારી વસ્તુ છે, પણ જો ખરાબ વસ્તુ થઈ તો હું 585 હું નીકળી જઈશ. બરોબર, તો પેલા આપણે પાછું બાય કરી લઈએ કે ભાઈ આ એસબીઆઈ છે એની 10 ક્વોન્ટિટી મને આપી દો, માર્કેટ પ્રાઇસ છે જે અત્યારે ચાલે છે, એટલે પાછું આપણે પોઝિશનમાં આવી ગયા બાય. હવે આમાં આપણે સ્ટોપ લોસ મૂકવો હોય તો આપણે એક્ઝિટમાં જઈએ. એક્ઝિટમાં જઈને આપણે શું કરીએ કે ભાઈ આપણે સ્ટોપ લોસ ચાહી છે 585, આપણે સ્ટોપ લોસ એડ કરી દો. હા સોરી, એક ભૂલ થઈ ગઈ મારાથી, મારે પાછો ઓર્ડર નાખવો પડશે. ઓકે કંઈ વાંધો નહીં, આપણે આ સૌથી પહેલા તો આપણે માર્કેટ ઓર્ડરમાં બાય કરી લઈએ 10 ક્વોન્ટિટી. ઓકે 10 ક્વોન્ટિટી આપણે 592 આસપાસ બાય કરી છે, જોઈ લઈએ આપણે. ઓકે ઓર્ડરમાં આવી ગયું 592.45 આપણે બાય કરેલી છે 10 ક્વોન્ટિટી. ઓકે હવે આપણે માની લો કે 585 સ્ટોપ લોસ કેવું કંઈક મૂકવું છે. હવે આપણે આમાં કરશું શું સ્ટોપ લોસ મૂકવા માટે? હમણાં જો મિસ્ટેક શું થઈ કે આપણે લિમિટ ઓર્ડર નાખી અને 585 નાખ્યા ને, તો એ જતું રહ્યું. કેમ? કારણ કે આપણે અત્યારે સેલ કરવા બેઠા છીએ. સ્ટોપ લોસ, જો સ્ટોપ લોસ એટલે કે ભાઈ આ 592 થતા થતા નીચે આવે 585 તો મારે નીકળી જવું છે. નીકળી જવું એટલે મારે સેલ એક્ટિવિટી કરવી પડશે ને. બરોબર, હવે જો મેં ડાયરેક્ટ લિમિટ ઓર્ડર નાખીને અહીંયા 585 કર્યું તો એને ડાયરેક્ટ લઈ લીધું ઓર્ડર. કેમ? કારણ કે અત્યારે તો માર્કેટ જ 592 ચાલે છે અને તમે એવું કીધું કે ભાઈ 585 સેલ કરી નાખજો, તો એ તો કરી જ નાખશે ને. એટલે જ અહીંયા જો આ ટ્રિગર પ્રાઇસ ને બધું આપેલું છે એનો આપણે યુઝ કરવો પડે સ્ટોપ લોસ ઓર્ડર. બરોબર, કે ભાઈ મારે તો એકચ્યુઅલી એક્ઝિટ થવું છે 585 અને આપણે એને કેવું પડે કે ભાઈ 585.50 ની આજુબાજુ માર્કેટ આવે તો તમે મને સેલ કરવા દેજો. અને તમે સેલ કરી તો અહીંયા જો હવે કઈ ન થયું, હજી મારા 10 ક્વોન્ટિટી અહીંયા જ છે, પણ અહીંયા એક ટ્રિગર પેન્ડિંગ આવી ગયું. જો ટ્રિગર પેન્ડિંગ કે મેં સ્ટોક માર્કેટને એવું કહી દીધું કે અત્યારે 592 ચાલે છે પણ 585 ની આજુબાજુ મારે એક્ઝિટ થઈ જવું પડે છે, એટલે આને સેલ કરી નાખજો લોસમાં, એટલે આને હું સ્ટોપ લોસ કહીશ. પણ આ એડર મારે સ્ટોક એક્સચેન્જને કહેવું પડે કે ક્યારે આ ઓર્ડર તૈયાર કરજો મારો, કે 585.5 ની આજુબાજુ કંઈક પ્રાઇસ આવે ત્યારે આને માર્કેટમાં નાખી દેજો. એ ટાઈમે માર્કેટમાં જે પ્રાઇસ 585.5 ની આજુબાજુ ચાલતી હશે એનાથી નીચેની એ મને પોસાશે, ચાલશે મારા માટે. બરોબર, એટલે મારે એમાં ટ્રિગર નાખવું પડ્યું, મારે એને કહેવું પડ્યું કે ભાઈ જોજો તમે, સમજાણું. એટલે આ રીતે તમે સ્ટોપ લોસ મૂકો. હજી અમુક વાર મારા વિડીયો જોઈ લેજો એટલે તમને ખબર પડે સ્ટોપ લોસ કઈ રીતે મૂકાય. સ્ટોપ લોસ એક સેલિંગ ઓર્ડર જ છે, આપણે ખાલી માર્કેટને કેવું પડે. હવે અહીંયાથી આ સ્ટોપ લોસ અહીંયા હું કેન્સલ બી કરી શકું, કેન્સલ. બરોબર, હવે આ તો સ્ટોપ લોસ ની વાત થઈ ગઈ. અત્યારે માર્કેટ આ છે, માન લ્યો કે મને એવું થાય કે મારે આને 605 સેલ કરી નાખવું છે, સારું એવું ઉપરની તરફ મળે ને, તો અને મેં 592 ની આજુબાજુમાં બાય કરી દીધું. બરોબર છે, તો તમે શું કરો, એક્ઝિટ કરો. એક્ઝિટમાં અહીંયા લિમિટ નાખો. હવે અહીંયા લિમિટ કઈ નાખવાની તમારે? માની લ્યો કે અહીંયા હું 605 નાખો. બરોબર, અહીંયા સેલ કરી દઉં. હવે તમે અહીંયા જોઈ લીધું 605, એટલે આ 605 જ્યારે આવશે ત્યારે ઓટોમેટિક સેલ કરી નાખશે, કારણ કે આ પ્રાઇસ ઉપર છે, નીચે નથી. બરોબર છે, એટલે આ રીતે તમે તમારું ટ્રિગર ભી નાખી શકો કે ભાઈ 605 આને ટાટા બાય બાય, પ્રોફિટ બુક થઈ જવું જોઈએ આપણે. એટલે પ્રોફિટ બુકનો ભી ઓર્ડર નાખી શકો તમે, સ્ટોપ લોસ ભી નાખી શકો તમે, કંઈ ચિંતા કરવાની જરૂર નથી. બરોબર છે, આને હું કેન્સલ કરી દઉં છું. ઓકે, હવે પાછા અહીંયા પોઝિશનમાં આવી જઈએ, અને આ પોઝિશન છે એમાં તમારે આને કન્વર્ટ, એટલે આમાં તમારે કન્વર્ટ તો આપણે કરાય નહીં કોઈ દિવસ, કે આમાં તમારે ઇન્વેસ્ટમેન્ટમાં કન્વર્ટ કરવી હોય તો પણ એવું બધું કોઈ દિવસ ન કરાય. આનો જ અહીંથી તમારે ચાર્ટ ખોલવો હોય બધું અહીંયાથી થઈ શકે. બરોબર, આ રહ્યું જો એસબીઆઈ નો ચાર્ટ. આમાં તમારે એલર્ટ નાખવો હોય કે તમે પોઝિશન લીધી છે, તમારે કોઈ પર્ટિક્યુલર પ્રાઇસ આવે ત્યારે તમને એલર્ટ વગાડે, તો એ બધું બી તમે નાખી શકો. અને અહીંથી હું પાછું એક્ઝિટ કરું. બરોબર, ટોટલ આટલા બધા ઓર્ડર મેં હજી 25 રૂપિયાનો જ લોસ થયો છે. હવે પાછો આપણે હું બાય ઉપર ક્લિક કરું, આમાં તમને ઘણું બધું દેખાતું હશે કે ભાઈ સ્ટોપ લોસ માર્કેટ ઓર્ડર, એટલે આપણે જે આપણું સ્ટોપ લોસ કરવા નહોતા ગયા. બરોબર, 585 એ આપણે
માર્કેટ ચાર આપણે લિમિટ નાખી દીધી ભાઈ 585.5 અને 585 એની બદલે એવું થાય કે ના ના એ ટાઈમે 585 માં જે પ્રાઇસ ચાલતી હોય એ પ્રાઇસે એક્ઝિટ કરી નાખજો તો એને માર્કેટ ઓર્ડર કહેવાય. પણ ઠીક છે, મોટા ભાગે તો આપણે બધા લિમિટ ઓર્ડર જ નાખતા હોય છે, આ બધું શીખવાડવાની જરૂર નથી. પછી હવે અમુક કવર ઓર્ડર આવે, બાસ્કેટ ઓર્ડર આવે, પણ એ બધું અત્યારે આપણે જરૂર નથી તમારા માટે. તમારા માટે તમારા હોમવર્કમાં શું કરવાનું કે ભાઈ માર્કેટ ઓર્ડરમાં બાય સેલ કરો, સ્ટોપ લોસ નાખો, ટાર્ગેટ ઓર્ડર નાખો, આટલું બસ કરો ને, ઇનફ છે આપણા માટે. બીજું કઈ નાખવાની જરૂર નથી, બસ એટલું નાખો એટલે તમે હોશિયાર. બાકી એડવાન્સ અત્યારે શીખવાની જરૂર નથી, તમે આમ જ કન્ફ્યુઝ થઈ જશો. બરોબર છે? એટલું તમે એક એક ક્વોન્ટિટી બી ટ્રેડ કરો, ક્યાં ના પડી. જો મેં 10 ક્વોન્ટિટી ટ્રેડ કર્યું તો 25 રૂપિયા લોસ તો કોઈને બી પોસાય. તમે 5-10 ક્વોન્ટિટી બધું એક્સપ્લોર કરો, તમને ખબર પડી જવી જોઈએ કે કઈ વસ્તુ ક્યારે કરવાની. કે ચલો મારે હવે એસ ડીએલએફ ડીએલએફમાં બાઇંગ સેલિંગ કરવું છે તો સર શું કહેતા હતા, માર્કેટ ઓર્ડર શું છે, લિમિટ ઓર્ડર શું છે. એ રીતે તમારે શોર્ટ ઓર્ડર નાખવો હોય તો શોર્ટ ઓર્ડરમાં માર્કેટ એટલે શું, લિમિટ એટલે શું, આપણે જે સ્ટોપ લોસ એડ કર્યો એટલે શું. બરાબર? એ બધું એક્સપિરિયન્સ કરો થોડું. આ બધું તમારે હોમવર્ક કરવાનું છે, એટલે તમને ઓર્ડર નાખતા તમને બધું આવડી જશે કે ભાઈ સ્ટોપ લોસ શું છે, ટાર્ગેટ શું છે, ઓર્ડર ફટાફટ કેમ નાખવો, ફટાફટ એક્ઝિટ કેમ કરવું. અને અહીંયા જો આજની પોઝિશન આવી ગઈ મારી, અને અહીંયા આજના બધા ઓર્ડર આવી જશે. જો 12 ઓર્ડર અત્યાર સુધીમાં થયા, કેટલા સક્સેસફુલ થયા, કેટલા રિજેક્ટ થયા. બરોબર છે? એમ માનો કે એસબીઆઈમાં મારે ટ્રેડ કરવું હોય અને હું કહું કે મારે તો ભાઈ 5000 ક્વોન્ટિટી ટ્રેડ કરવી છે લિમિટ ઓર્ડરમાં. બરોબર? અને 587 તો મારા અકાઉન્ટમાં તો આટલા બધા પૈસા હોવા જોઈએ કે એમ બાય કરું તો શું આવશે, રિજેક્ટ થશે. રિજેક્ટ થવાનો ઓર્ડર અહીંયા આવી જશે. જો તમે કઈ ભૂલ કરશો અને એ વસ્તુ રિજેક્ટ થઈ જશે તો રિજેક્ટ થવાનો ઓર્ડર અહીંયા આવી જશે. સમજાણું? એટલે બધું પછી તમે રિપોર્ટ એ બધા ડાઉનલોડ કરી શકો, એમાં કઈ વાંધો નથી. બરાબર? તો આઈ હોપ કે તમને આટલું સમજાણું હશે. ધીરે ધીરે આ વસ્તુની પ્રેક્ટિસ કરશો તો જ તમને ફરક પડશે. બાકી મારા કે બીજાના વિડીયો જોજો કરશો તો નહીં ફરક પડે. તમારે થોડુંક 5-10 ક્વોન્ટિટીની ટ્રેડિંગથી તમે ખાલી એક્સપિરિયન્સ કરવાનું શરૂઆત કરો, બીજું કઈ નહીં. બરોબર છે? ઓકે, હવે આપણે એક સ્ટેપ આપણે આનાથી આગળ વધીએ કે મેનેજિંગ લોસ. હવે જો એ તો તમને આ એક્સરસાઇઝથી ખબર પડી જશે કે ભાઈ મારે ક્યારે એક્ઝિટ થવાનું છે. અહીંયા જે રીતના મેં આપણે ઓર્ડર નાખી હતી 10-10 ક્વોન્ટિટી હતી તો મને ખબર હોય કે ક્યારે મારે એક્ઝિટ થવાનું ત્યારે થઈ લેવાનું, અથવા તો એ એક્ઝિટ ઉપર તમને ખબર હોય. મને ખબર હતી ને કે 592 નો સ્ટોક છે ને હું તો 585 એક્ઝિટ થઈ જઈશ. કેમ? કારણ કે મેં કંઈક કેલ્ક્યુલેટ કરેલું હશે કે ભાઈ મારે આમાં 1000 રૂપિયાનો લોસ જોઈએ છે, વધારે નહીં. બરોબર? તો એને કહેવાય મેનેજિંગ લોસ. મેનેજિંગ લોસ એટલે તમે એવું વિચારો તમારી પાસે કેટલી કેપિટલ છે, તમે કેટલું રિસ્ક લઈ શકો છો, તમે કેટલી ક્વોન્ટિટી દરેક સ્ટોકમાં લ્યો છો. એ ક્વોન્ટિટીનું કઈ લોજિક છે કે એમને મન ફાવે રેન્ડમ ક્વોન્ટિટી, કે આજે એસબીઆઈમાં આટલી, રિલાયન્સમાં આટલી, એસસીસીમાં આટલી, એમ નહીં. આ બધી વસ્તુને કહેવાય મેનેજિંગ યોર લોસ. અને સ્ટોપ લોસ હિટ થવો એ કોઈ ખોટી વસ્તુ નથી, એ કોઈ નેગેટિવ વસ્તુ નથી કે સર મેં એસબીઆઈ 590માં બાય કર્યો હતો, મારે 582માં મેં સ્ટોપ લોસ રાખ્યો હતો અને મારે તો 610નો ટાર્ગેટ હતો, પણ સર સ્ટોપ લોસ હિટ થઈ ગયો. કઈ વાંધો? જો સ્ટોપ લોસ ન રાખ્યો હોત અને દિવસ ખરાબ હોત તો 580ની સ્ટોક 500 રૂપિયાનો થઈ ગયો હોય તો લોકો આમ ડૂબે છે. એટલે હંમેશા લાઈફમાં તમારે ઇન્ટ્રાડેમાં કે કોઈ પણ ફિલ્ડમાં સક્સેસ થવું હોય તો લોસ કઈ રીતે મેનેજ કરો એ વધારે વિચાર. પ્રોફિટ ઓટોમેટિકલી થઈ જશે. આ દુનિયાની સૌથી મોટી શીખ આપું છું. પછી એવું પ્રોફિટ બુકિંગ. બરોબર છે? તો એ આપણે શીખી લીધું કે ભાઈ રિસ્ક રિવોર્ડ ઉપરથી કઈ રીતે પ્રોફિટ બુકિંગ કરાય, કે ભાઈ 1:1, 1:2, આ બધું નક્કી કરવું પડે પેટર્ન્સ પ્રમાણે. બટ જેમ જેમ તમે ટ્રેડિંગ કરશો, જેમ જેમ તમે પેટર્ન ઉપર તમે ટ્રેડ કરશો કે ક્યારે એન્ટ્રી કરવું, ક્યારે એક્ઝિટ કરવું, આ બધું તમે ડિસાઇડ કરશો કે ભાઈ એન્ટ્રી ક્યાં કરવી, એક્ઝિટ ક્યાં કરવી, એ પ્રમાણે તમારે ઘણું બધું ક્વોન્ટિટીમાં ફેરફાર કરવો પડશે. માની લો કે એવું હોય કે ભાઈ એસબીઆઈમાં તમારી કેપિટલ પ્રમાણે તમે ખરેખર 100 ક્વોન્ટિટી યુઝ કરી શકો, પણ માની લ્યો કે તમે એન્ટ્રી અહીંયા લીધી સેલ માટે અને તરત જ તમારે થોડાક પોઈન્ટમાં નીકળી જવું છે તો તમને રિસ્ક લાગે છે. તો તમારે એના ઉપરથી તમારા ક્વોન્ટિટી 100 ની બદલે 80 બી કરવી પડે, 80 ની બદલે 50 બી કરવી પડે તમારે કેલ્ક્યુલેશન હિસાબે. કારણ કે એન્ટ્રી થોડીક મોડી મળેલી છે. અહીંયા એન્ટ્રી કરેલી હોય તો 1 વાગે માર્કેટમાં તો હવે 2 કલાક જ પડ્યા છે. બરોબર છે? તો એ પ્રમાણે તમારે પ્રોફિટ લોસ એડજસ્ટ કરવો બી પડે તમારે પેટર્ન પ્રમાણે. તમે કોઈ એવી પેટર્ન ફોલો કરતા હોય, બરોબર છે, કે જેના પ્રમાણે તમારે અહીંયા સ્ટોપ લોસ રાખવાનો હોય તો આઈડિયલી તો તમે માની લો કે 200 ક્વોન્ટિટી લઈ શકો, પણ કારણ કે સ્ટોપ લોસ મોટો થઈ જાય છે. બરોબર છે? ઘણીવાર એવું હોય તો કે તમે 590 એન્ટ્રી કરો છો
આઈડિયલી સ્ટોપ લોસ તો 582 નો રાખવાનો છે, પણ પેટર્ન પ્રમાણે તમારે મોટો સ્ટોપ લોસ 575 નો રાખવો પડ્યો તો તો તમારે 200 ક્વોન્ટિટી ની બદલે તરત 150 ક્વોન્ટિટી થઈ જાય તમારી, બરોબર? કારણ કે તમારે હવે સ્ટોપ લોસ મોટો રાખવાનો છે ભાઈ, એટલે અહીંયા ક્વોન્ટિટી ઓછી કરી નાખો. પણ ક્યારે એવું ન કરાય કે દર વખતે તમે 1000 રૂપિયાનો લોસ ની રિસ્ક મેનેજમેન્ટ કરતા હોય તો ચલો આજે 2000 નું રિસ્ક લઈ લો, એવું નહીં કરાય. હંમેશા ક્વોન્ટિટીમાં ફેરફાર કરો, રિસ્કમાં કોઈ ફેરફાર ન કરો. પેટર્ન એવી હોય વધારે સ્ટોપ લોસ રાખવો છે, કઈ વાંધો નહીં, ક્વોન્ટિટી ઓછી કરતા જાવ એની સામે, એટલે ક્યારેય તમે ફસાશો નહીં, બરોબર? એવી જ રીતના પ્રોફિટ બુકિંગ હોય તો ઘણીવાર તમને જો સારી એન્ટ્રી સવાર સવારમાં મળી ગઈ, તમારી અહીંયા 200 ક્વોન્ટિટી હોય, તમે એવું બી કરી શકો કે ભાઈ મને 5 રૂપિયાનો પ્રોફિટ થશે તો પહેલી 100 ક્વોન્ટિટીમાંથી હું એક્ઝિટ થઈ જઈશ, બીજી 100 ક્વોન્ટિટી હું 3 વાગ્યા સુધી ચલાવીશ, તેમાં વધારે પ્રોફિટ થઈ જશે. તો ઘણા લોકો આવું બી કરતા હોય કે પહેલો ટ્રેડ 100 ક્વોન્ટિટીનો લે, મજા આવે તો બીજા 100 એડ કરીએ એમાં, અથવા તો 100 ક્વોન્ટિટી એડ કરી હોય અને પ્રોફિટ થઈ જાય તો 50% ક્વોન્ટિટી કાઢી નાખે, 50% ક્વોન્ટિટી આખા દિવસ સુધી ચલાવે. એટલે આવી બધી ઘણી બધી તમે ક્રિએટિવિટી કરી શકો. એવું નથી મેં આ ખબર છે ક્વોન્ટિટી એડ નથી કરી, 10 ક્વોન્ટિટી નાખીને, યાદ છે ને? જો અહીંયા ઓર્ડરમાં બતાવશે તમને, ક્યાં જતી રહી, હારી એવી રીત કે ચલો મેં અહીંયા નાખેલી છે 100 ક્વોન્ટિટી, ટ્રેડ સાળો પડ્યો હતો, મને થયું હજી 100 ક્વોન્ટિટી નાખો, તો એડ કરીને 100 ક્વોન્ટિટી બીજી એને શેરમાં રાખી દીધી, બરોબર? એટલે પ્રોફિટ બુકિંગ વખતે ભી તમે રિસ્ક ઓછું કરી શકો, અલગ અલગ ટુકડા ટુકડામાં પ્રોફિટ બુક કરાવો, બધું. લાસ્ટ વસ્તુ આવે છે ટ્રેડિંગ સાયકોલોજી. ટ્રેડિંગ સાયકોલોજી એટલે શું? બહુ સરસ રીતે બે ત્રણ વસ્તુ સમજાવું, ખાસ ધ્યાન આપજો. તમે એકવાર ઇન્ટ્રાડે માં સ્ટોક જાગે, તમે ઘણા બધા વિડીયો જોશો, તમે ઘણી બધી સ્ટ્રેટેજી જોશો, તમે કેન્ડલસ્ટિક લર્ન કરશો, તમે પ્રાઇસ એક્શન લર્ન કરશો, બરોબર? આ બધું તો ઠીક છે. ટ્રેડિંગ હંમેશા 90% મેન્ટલ ગેમ છે અને 10% ટેકનિકલ ગેમ છે. હવે એટલા માટે જ આવું બધું શું કામ કહું છું, કારણ કે તમે ઘણી વખત પીએચડી વાળા લોકોને જોયા છે, અમુક સીએ હોય, અમુક ડોક્ટર, મોટા ભાગના લોકોનો ઘણી વખત સ્ટોક માર્કેટમાં ફેલ થાય. કોઈક 10મું ભણેલું હોય, 12મું ભણેલું હોય, એ લોકો સક્સેસ થઈ જાય સ્ટોક માર્કેટમાં. કેમ? કારણ કે સ્ટોક માર્કેટ છે ને એક મિરર, એટલે એક અરીસો છે, એ તમને તમારી સ્ટ્રેન્થ અને વીકનેસ બતાડે. તમે ક્યાં ખોટા છો ને તરત કહી દે તમને. તમે દુનિયાભરનું એનાલિસિસ કરીને આવો, સ્ટોક એસબીઆઈમાં અહીંયા એન્ટ્રી મારી હોય, સ્ટોક તરત નીચે જાય, તમારે તરત 1000 રૂપિયાનો લોસ બતાવે, તમને ખરાબ લાગે, એકદમ ખરાબ લાગે, કારણ કે અહીંયા તમે ખોટા પડ્યા. અને આપણને આપણા ફ્રેન્ડ ભી આપણને કડવી વાત કહેતા હોય ને તો આપણને એ બી નથી ગમતું, આપણે ઝઘડી પડી જાય આપણા ફેમિલી મેમ્બર સાથે. સ્ટોક માર્કેટ કેવું છે ખબર છે? ખોટા હશો ને તમને 5 મિનિટમાં લોસ દેખાડી દેશે, 1 કલાકમાં તમને લોસ દેખાડી દેશે. એટલે આ જ લોકોને ગમતું નથી. ઘણી વાર લોકો છે ને 10-10 વર્ષ આઈટીમાં સારી જોબ કર્યો, પછી ઇન્ટ્રાડે બધું શીખે, પછી એને લોસ થવા મળે ને એ લોકો સહન જ ન કરી શકે, કારણ કે પોતે સુપરવાઇઝર હોય, મેનેજર હોય. એટલે એમ થાય સ્ટોક માર્કેટ તો બહુ ખોટી વસ્તુ છે. પણ ના, સ્ટોક માર્કેટ એ તમને એક ભાષામાં વાત કરે છે, અને સ્ટોક માર્કેટની ભાષા છે પ્રોફિટ અને લોસ. અને અમુક તમે વખતે ખોટા હશો, તમે ઘણી વખત સાચા હશો તો તમને લોસ થશે, એવું થશે, પણ એની ભાષા છે. તમે હંમેશા એવું ના વિચારો કે મને લોસ 0 થવો જોઈએ, જો આ બી ના વિચારો તમે. સૌથી પહેલા તો તમે ટ્રેડિંગને બિઝનેસ તરીકેથી લો, બિઝનેસમેનની જેમ વિચારો. અહીંયા સેલરી નથી કમાવાની આપણે, એ ખાસ ધ્યાન રાખો, બરોબર? એટલે તમને અમુક લોસ થશે, જ્યાં સુધી તમારો ટ્રેડના 20-25% તમને લોસ થાય છે, ઇટ્સ ઓકે. આ તમારા દુકાનના બિઝનેસ ઓપરેટિંગ એક્સપેન્સ ગણી લો, કે તમે એક ધંધો કરો છો તો તમારે એનું રેન્ટ ચૂકવવું પડે, લાઇટ બિલ આવતા હોય, એમ્પ્લોય રાખવા પડે, તો એનો કંઈક ઓપરેટિંગ એક્સપેન્સ હોય. તમે એવું ના વિચારો કે મને તો 0 જ લોસ થવો જોઈએ, એવું નહીં. તમે 100 ટ્રેડ પાડો છો, 100 માંથી 25 ટ્રેડ ખોટા બી પડશે, લોસ બી થશે, પણ નેટ ટુ નેટ તમે પ્રોફિટમાં રહેવાનું વિચારો, એવું ટ્રાય કરો. તમે કે 10 ટ્રેડ પાડ્યા, તમે માની લો કે 3 દિવસ થયા અને તમે 10 ટ્રેડ પાડ્યા, તો કમસે કમ 6-7 ટ્રેડ સાચા પડે, 3 ટ્રેડમાં લોસ થાય તો ચાલશે તમને. ઇનિશિયલી 5/5 આવે તોય ચાલશે તમારે, કે 5 ટ્રેડમાં પ્રોફિટ, 5 ટ્રેડમાં લોસ, ઇટ્સ ઓકે. પણ નેટ ટુ નેટ પ્રોફિટમાં રહેવાની ટ્રાય કરો. બિઝનેસમેન છે ને, બિઝનેસમેન એવો કોઈ દુનિયાનો બિઝનેસમેન જોયો કે જેવું કહેશે કે ના મારે લોસ તો 0 જ થવો જોઈએ, એવું જોયો તમે કોઈ? એવું ના હોય. બિઝનેસ એટલે ચડતી પડતી થશે, પણ બધું તમે મેનેજ કરી કેલ્ક્યુલેશન કરીને ચાલો અને નેટ ટુ નેટ પ્રોફિટમાં લેવાની ચાલો વાત કરો, બસ બીજી કઈ વાત ન કરો. ઘણા લોકો આવે જોબ કરતા કરતા આવે ને, એ લોકોનો વાંધો જઈ, એ લોકો 0 લોસ થવો જોઈએ, આજે લોસ થઈ ગયો, એમ નહીં. ખોટી જગ્યાએ આંખ ઉપર પટ્ટી બાંધીને તો લોસ નથી થયો ને તો ચાલશે,
અને જ્યાં લોસ થાય છે તો એક્સેપ્ટ કરો, એનાલાઇઝ કરો કે શું કરવા લોસ થયો, હવે પછી આ લોસ ન થવો જોઈએ. શું શું મારી પેટર્ન ખોટી હતી, શું મારી એન્ટ્રી ખોટી હતી, શું મારા ઇમોશન અંદરના ખોટા હતા. બરોબર, બે ટાઈપના લોસ હોય, એક તો ગુડ લોસ અને એક તો બેડ લોસ. બરોબર, તો કયો લોસ હતો? બધું જોયા પછી, જાણ્યા પછી લોસ ઇઝ ઓકે. ચલો અમુક વસ્તુ ફેવરમાં કામ નથી કરતી, એટલે તો કહું છું કે 25% જેટલો લોસ થાય 100 માંથી, ઇટ્સ ઓકે. દર 100 ટ્રેડમાંથી 25-30 ટ્રેડ ખોટા પડે, ઇટ્સ ઓકે, ચાલશે. દરેક ટ્રેડરને થતું હોય છે આવું, એને બિઝનેસ એક્સપેન્સીસ ગણી લેવાના. આને કહેવાય સાયકોલોજી. અને જોબ માઇન્ડસેટ લઈને ન આવો, બિઝનેસ મેનની જેમ વિચારો. લોંગ ટર્મ માટે ટ્રેડ કરો, ક્વિટ ના કરો, ગીવઅપ ના કરો, ટિપ્સના ચક્કરોમાં ક્યારેય ન પડો. પોતાની જાતને 5% કેપેબલ બનાવો, એ બેટર છે રાધર ધેન કોઈના ઉપર 100% કેપેબલ થાવ. હજારો ટેલિગ્રામ ચેનલ, હજારો વોટ્સઅપ ચેનલ, આવું બધું ના કરો. લોકોને પૂછવાનું બંધ કરો, પોતાની જાત ઉપર અમુક અમુક પેટર્ન શોધીને ટ્રેડ કરો. ન સમજાય ત્યાં મને પૂછી લ્યો, પણ એક સિસ્ટમ બનાવો કે ભાઈ મારી પાસે આટલી કેપિટલ છે, રોજ રાઉ આટલા ટ્રેડ લઈશ, મેં આવા 8 થી 10 સારા સ્ટોક શોર્ટ કરેલા છે, એની હું પેટર્ન સ્ટડી કરું છું, મારી પાસે 3 પેટર્ન છે, મને ખબર છે ક્યાં એન્ટ્રી લેવાની છે, હું 1:2, 1:3 જેવું રિસ્ક રાખું છું. અમુક વાર હું કોન્ફિડન્ટ હોય તો ત્યારે હું ઓછું રિસ્ક રાખું તો મને કઈ વાંધો નથી આવતો, બાકી ઠીક છે બધું. બરોબર છે, આ રીતે તમે ટ્રેડિંગ કરશો તો તમારી લાઈફ, તમારી પાસે સિસ્ટમ હોવી જોઈએ. કોઈ તમને ક્વેશ્ચન પૂછે તો તમને એ લોકોને ખબર હોય છે ક્યાં એન્ટ્રી થાય છે, શું કામ એન્ટ્રી થાય છે, શું કામ એક્ઝિટ કર્યો, કેમ લોસ થયો, બધું આન્સર હોવો જોઈએ. અને લોસ હંમેશા ફિક્સ કરો, લોસને હંમેશા ફિક્સ કરો. હું તમારી એક્સેલશીટ કે તમારું ટ્રેડિંગ જોઉં તો મને ખબર હોય કે લોસ હંમેશા ફિક્સ છે. પ્રોફિટ ફિક્સ નહીં હોય તો ચાલશે, લોસ હંમેશા ફિક્સ હોવું જોઈએ. એવું નહીં કે આજે 1000 નો લોસ થયો, કાલે 6000 નો થઈ ગયો, તો પરમ દિવસે 12000 નો થયો, આજે વળી પાછો 200 નો થયો, એમ નહીં. જયારે લોસ થાય છે ત્યારે મારો લોસ ફિક્સ જ છે. બરોબર, મને ખબર જ છે કે આ મારી એક્ઝિટ છે, વાત ખતમ. હવે સ્ટોક ઉપર આવી જશે એવું હોપ ઉપર એવું બધું ટ્રેડિંગ ના કરો. એક મહાન યોદ્ધા બનવાનું છે, એવું નહીં કે મળે તો મળે ને સર ન મળે તો કઈ નહીં ને ટ્રાય કરી લીધું ને એકાદ મહિનો ટ્રાય કર્યું, 3 મહિના ટ્રાય કર્યું, આવું બધું ના કરો. આ બિઝનેસ, બિઝનેસ સિરિયસલી કરો તો બિઝનેસ રિવોર્ડ આપશે. એટલે ઓલમોસ્ટ મેં ઘણું બધું તમને બેઝિક થી લઈ ઉપરથી લઈને તમને ઘણું બધું એક્ઝામ્પલ આપીને સમજાવી દીધું. હવે તમારે નેક્સ્ટ ફેઝમાં શું, માની લો કે તમે ખરેખર ઇન્ટરેસ્ટ જાગ્યો, તમારી પાસે ડીમેટ એકાઉન્ટ હોય તો મને કયો, મારું 2-3 જણા પાર્ટનરશીપ છે, તમે ડીમેટ એકાઉન્ટ ઓપન કરાવો, મને તમને હેલ્પ કરવી થોડી વધારે મજા આવશે. કારણ કે બધા સાથે મારે કોન્ટેક્ટ હોય, તમે ત્યારે પ્રોબ્લેમ આવો તો હું તમારી હેલ્પ કરી શકું, મને તમે વોટ્સઅપ કરો. ડીમેટ એકાઉન્ટ ઓપન કરીને તમે અમુક નાની કુડી મૂડી નાખીને ટેસ્ટ કરો, જે બધા આપણે ઓર્ડર ટાઈપ્સ કીધા એ બધા, એટલે એક એક ડર દૂર થાય કે ભાઈ સ્ટોપ લોસ કઈ રીતના લગાવાય, ઓર્ડર કઈ રીતના લગાવાય, એ બધું પ્રેક્ટિસ કરો. એ પછી એકાદ બે પેટર્ન આઈડેન્ટિફાય કરો, મારા એકાદો ઇન્ડસઇન્ડ બેંક વાળાને એ બધો વિડીયો જોવો, તો એકાદ બે પેટર્ન આઈડેન્ટિફાય કરો. એ પેટર્ન આઈડેન્ટિફાય કર્યા પછી એક સિસ્ટમ આખી ડિઝાઇન કરો કે શું કરવાનું છે તમારે, એ બધું ફોલો કરો. ધીરે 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 એવું ટ્રાય કરો કે પહેલા જે 2-3 મહિના છે સર, બરોબર છે, એમાં તો હું ખાલી બધું એક્સપ્લોર જ કરીશ, નાના છોકરાની જેમ હું તો રમી શક, પછી હું થોડોક સિરિયસ થઈ સારી કેપિટલ નાખી અને હું પછી પ્રોફિટ લોસ ની સિસ્ટમ માં કઈ રીતે આગળ વધું, કઈ રીતે સારી પેટર્ન શોધું, એ બધું હું કરીશ. બરોબર છે, લાયક તમારું નેક્સ્ટ લેવલમાં તમારે શું કરવાનું, એ એવું નહીં ડાયરેક્ટ મારે પ્રોફિટ હજારો લાખોનો કમાવો છે, એમ નહીં. સ્ટેપ બાય સ્ટેપ બાય સ્ટેપ બાય સ્ટેપ જાઓ તો તમે આજથી 6 મહિને બહુ સારા સ્ટેજ ઉપર પહોંચશો. પછી એક એડવાન્સ ટ્રેડર બનવાની ટ્રાય કરો, પછી એક સારો પ્રોફિટ કમાવાની ટ્રાય કરો, એવી મારી ઈચ્છા છે તમને. બરોબર છે, સો આઈ હોપ કે તમને એકદમ પ્રેક્ટિકલ વર્કશોપમાં બહુ મજા આવી હશે. આમ છતાંય તમારા મનમાં ઘણા બધા ડાઉટ હોય, ડર લાગતો હોય, ક્વેશ્ચન હોય તો તમે મને વોટ્સઅપ હંમેશા કરી શકો. બહુ વધારે ક્વેશ્ચન હોય કે એક બીજું હોય તો મને ઈમેલ કરી શકો, નો નીડ ટુ વરી અબાઉટ ઇટ. પણ જેટલું તમે પ્રેક્ટિકલ કરશો, પોતાની જાત ઉપર ફોકસ કરશો અને બીજા લોકોને ભગવાન નહીં માનો, એની પાછળ પાગલ નહીં થાવ, એટલા તમે લાઈફમાં આગળ વધશો. બરોબર છે, મને બીજા વર્કશોપ સજેસ્ટ કરો કમેન્ટમાં કે હજી કયા વર્કશોપ જોઈએ છે, આપણે એની સિરીઝ આખી ચાલુ કરશું અને આપણે એન્જોય કરશું અને પૈસા બનાવશું. મળતા રહીશું સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી આઈ વિશ યુ લોટ્સ ઓફ લવ એન્ડ હેપીનેસ. થેન્ક યુ વેરી મચ દોસ્તો. એક ઇમ્પોર્ટન્ટ અનાઉન્સમેન્ટ, જો તમે નિફ્ટી બેંક નિફ્ટીમાં ઓપ્શન ટ્રેડિંગ કરતા હોય, જો તમારે ઓપ્શન ટ્રેડિંગમાં જીતવું હોય, ઇન્કમ અર્ન કરવી હોય, એમાંથી વેલ્થ બિલ્ડ કરવી હોય અને તમે આજના માર્કેટના ટ્રેન્ડથી કંટાળી ગયા હોય, લોકોની ટિપ્સથી કંટાળી ગયા હોય, લાખો કરોડોના જે લોકો પ્રોફિટના સ્ક્રીનશોટ બતાડે છે એનાથી થાકી ગયા હોય, તમારે જેન્યુઇન માર્ગદર્શન જોતું હોય તો એક સારા ન્યૂઝ છે.
આપણે એક ઇનિશિયેટિવ લીધો છે, આપણે એક ટેલિગ્રામ ચેનલ ક્રિએટ કરેલી છે જેનું નામ છે નિફ્ટી બેંક નિફ્ટી વીઆઈપી ટ્રેડર. આ ચેનલનો એમ જ એ છે કે આમાં આપણે ક્યારેય ટિપ્સ પ્રોવાઈડ નથી કરતા, ક્યારેય આપણે પ્રોફિટના સ્ક્રીનશોટ બતાવી બતાવીને શો ઓફ નથી કરતા, બટ હા, આમાં જેટલા ટ્રેડર્સ જોડાય છે એને આપણે કેપેબલ બનાવવાના છે. તો તમે કેવા ટ્રેડર હોય કે તમને એવું લાગતું હોય કે યાર મારે એક સારું માર્ગદર્શન જોઈએ છે, આજથી 3 મહિના 6 મહિના 12 મહિનામાં મારે કેપેબલ બનવું છે નિફ્ટી બેંક નિફ્ટીમાં ઓપ્શનમાં જીતવું છે, તો બસ આ ચેનલનો એમ એ જ છે કે જેમાં આપણે ટ્રેડર્સને કેપેબલ બનાવીએ છીએ નિફ્ટી બેંક નિફ્ટીના ચાર્ટ રીડ કરવામાં, પ્રાઇસ એક્શનમાં, નિફ્ટી બેંક નિફ્ટીનું ડિરેક્શન સમજવામાં, ઓપ્શનમાં સાચા ડિસિઝન લેવાના, માર્કેટમાં સેન્ટિમેન્ટ સમજવામાં. કોઈ ટિપ્સ કે કોઈ શોર્ટકટ આમાં બતાવવામાં આવતો નથી. તો આ ચેનલની લિંક તમને મારા યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં, કમેન્ટ સેક્શનમાં, મારી વેબસાઇટમાંથી મળી જશે. અને આ ચેનલની ફીસ એકદમ રિઝનેબલ છે કે એક નાનો ટ્રેડર બી આમાં જોડાઈ શકે. તો તમે આજે જ બહુ આસાનીથી આ ચેનલને જોઈન કરી શકો છો.